हरे कृष्ण। જેની બી પણ માળા બાકી હોય જરૂર માળા કન્ટિન્યુ કરીને પૂરું કરી નાખે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. 32 જણા જોઈન થયા છે એટલે એટલીસ્ટ 25 થી 30 માળા તો આપણે સાથે કરી જ છે અને ચૈતન્ય મહાપ્રભુ ચોક્કસ બહુ ખુશ થશે. આપણે બધા સાથે નામ લીધું. જેણે જેણે વિડીયો ઓન સાથે ભગવાનનું નામ લીધું છે એમના નામ લઈને હું એમને આભાર વ્યક્ત કરું છું. તેજસ પ્રભુજી, કેયુર પ્રભુજી, ललित कुमार वेद प्रभु जी, केयूर प्रभु जी, सीमा माता जी, जयश्री माता जी, मौसमी माता जी, हंसा माता जी અને જલ્પા માતાજી અને આઈ થિંક ફેગેન્ડમાં નીલા માતાજી અને નરેશ પ્રભુ પણ જોઈન થયા હતા. થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર બધાનો. અને જલ્પા માતાજી આપણે એક સરસ કીર્તન કરી શકીએ છીએ અને maybe 4 minutes કીર્તન અને we can do 4 to 5 minutes ભજન also. આજે ટાઈમ છે આપણી પાસે. હા પ્રભુજી. હરે કૃષ્ણ. હરે નમો વિષ્ણુપદાય कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने. नमस्ते सरस्वती देवे वाणी प्रचारिणे निर्विशेषाय शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंदा श्री अद्वैता गदाधरा श्रीवासादि गौर भक्त वृंदा. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम
हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे, जय निताई गौरंग जय निताई गौरंग जय निताई गौरंग जय निताई गौरंग, जय राधे कृष्ण चंद्र राधा कृष्ण चंद्र राधे, जय श्री राधे गोविंदा राधे गोविंदा राधे गोविंदा, जय श्री राधे गोविंदा, जय श्रीला प्रभुपाद प्रभुपाद प्रभुपाद, जय श्रीला प्रभुपाद। हरे कृष्ण। हरे कृष्ण। थैंक यू माताजी। हरे कृष्ण। हरे कृष्ण। यस, સો તમારા બધા છે? યસ માતાજી। બાલ મુકુંદાષ્ટકમ પ્રભુ અત્યારે લેવું છે કે ક્લાસ પછી? આજે તો નાનું ચેપ્ટર છે, પ્રોબેબલી થઈ જશે. હા, આજે નાનું છે એટલે થઈ જશે. ઓકે, ધેન વીલ ટેક આફ્ટર ધીસ. કેમ તમે કહો? ઓકે, તો ધેન વી કેન સ્ટાર્ટ. આમ તો વાંધો નથી, આપણે થોડું રિવાઇઝ પણ કરવાનું છે. તો ઓકે, ધેન તમે કીધું એ પ્રમાણે આપણે પાછળથી લઈએ. અને બોલ હરી બોલ આપણે આ વખતની બેચમાં લીધું નથી ને? હજુ નથી લીધું. આપણે બોલ આઈ વોઝ હરી વેઇટિંગ કે હા તમે તમારી સાથે વાત કરીને પછી લઈશ. હા, તો આજે ક્લાસ પછી બોલ હરી બોલ લઈએ. ઓકે પ્રભુજી। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ। યસ, ઓકે, તમારા બધાનું સ્વાગત કરું છું ફરીથી ખૂબ જ હૃદયપૂર્વક। અને ખૂબ આનંદ થાય છે મને કે આજે સતત 5મા દિવસે પણ તમે એક નવા ઉત્સાહ, નવા ધૈર્ય અને નવા નિશ્ચય સાથે પધારી રહ્યા છો। અને આપણે જરૂર જેને કહેવાય કે આ 18 દિવસના યજ્ઞને વધુમાં વધુ ફળદાયી બને આપણા બધાના જીવનમાં, એવો જેને કહેવાય કે આધ્યાત્મિક પ્રયત્ન કરીશું। અને જેવા અનેક હજારો લોકોના જીવનમાં આ જે કોર્સ છે 18 દિવસનો, એણે જે રીતે ટ્રાન્સફોર્મેશન લાવ્યું છે, પરિવર્તન લાવ્યું છે, એવી રીતે આપણા બધાના જીવનમાં પણ આ જે 18 દિવસ છે એ નવું પરિવર્તન લઈને, એક નવા આનંદ લઈને આવે અને આપણે આપણા જીવનને જેને કહેવાય ઉર્ધ્વગામી પ્રભુના ચરણ કમળ પ્રતિ લઈ જઈ શકીએ, એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ। અને આપણે થોડું રિકેપ કરી લઈએ બિફોર વી સ્ટાર્ટ। તો પહેલો અધ્યાય હતો, પહેલા અધ્યાયમાં ભગવાન જે છે એ કોઈ પણ શબ્દ બોલતા નથી, પણ જો થોડુંક ધ્યાનથી તમે એમાં વાંચ્યું હોય ભાવાર્થ અને શ્લોક ને, તો ભગવાન આમ એકે શ્લોક નથી બોલતા, પણ એક શબ્દ બોલે છે પહેલા અધ્યાયમાં, ખાલી એક જ શબ્દ। તો એ શબ્દ કયો છે? હરે કૃષ્ણ। જો કોઈ આ જવાબ આપી શકશે તો બહુ આનંદ થશે। કે
પહેલા અધ્યાયમાં આમ જોવા જાવ તો ભગવાને 7મા શ્લોકથી ચાલુ કર્યું છે કરવાનું, બોલવાનું. પણ જે કહેવાય કે એક શબ્દ બોલે છે ભગવાન. ઓકે, સો એ કયો શબ્દ છે? હરે કૃષ્ણ. થોડુંક ડિફિકલ્ટ છે. ઇટ્સ નોટ અ સ્ટ્રેટ ક્વેશ્ચન, પણ આઈ થોટ કે ઇટ ઇઝ ઓકે, વી કેન આસ્ક. We have time, people can see and check and tell. Anybody and everyone is welcome. Okay, Tejas Mewada Prabhu લખે છે હે પાર્થ. Okay, thank you. હજી બી I welcome other replies also if any. Hare Krishna. No raise hand, Prabhuji. No raise hands. What to do? Okay. પ્રભુજી પહેલા અધ્યાયમાં કીધું હતું કે ના પણ કદાચ મને બી કન્ફ્યુઝન છે. એની બોલી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. એટલે એ કે પણ એનો એક શબ્દ કદાચ ના થાય એટલે હું કન્ફ્યુઝ હતી કે આ જન્મમાં અને બધા જ જન્મમાં તું બી હતો ને હું બી હતો, પણ તને ખ્યાલ નથી, પણ મને બધી જ ખ્યાલ છે. પણ એ આઈ થિંક સેકન્ડ ચેપ્ટર. હા, એ સેકન્ડમાં છે. હા, ચેપ્ટર નો. So okay, so we'll I think we should end the question because there are no more response. Prabhuji chat માં છે આન્સર. ચેટમાં વિન્ડોઝ કરીને કોઈએ લખ્યું છે. વિન્ડોઝ કોણ છે? એમને અનમ્યુટ કરો ને, એમનું નામ જાણવું છે. વિન્ડોઝ તો નહીં જ હોય, બારી કે બહારનું તો કેવી રીતે નામ હોય? હરે કૃષ્ણ. કર્યા છે પ્રભુજી અનમ્યુટ. વિન્ડોઝ કોને નામ લખ્યું છે? એનીવે પ્લીઝ રિપ્લાય. હરે કૃષ્ણ. નથી રાખ્યું? ઓકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, એમને અનમ્યુટ કર્યા જ પણ ખબર નહીં નથી બોલતા. નો પ્રોબ્લેમ. ઓકે, એમને ખ્યાલ નહીં હોય અનમ્યુટ કેવી રીતે કરવું, મે બી એવું હોઈ શકે. ઓકે, તમારું નામ લખજો અંદર. તમે જવાબ ના બોલી શકો તો કશો વાંધો નહીં. તો ઓકે, ફોર ઇન્ફોર્મેશન ટુ ઓલ, ભગવાન એક જ શબ્દ બોલે છે, પશ્યૈતામ. પશ્યૈતામ એટલે જો. એટલે જ્યારે રથને બંને સેનાની વચ્ચે લઈ જાય છે ને, ત્યારે ભગવાન અર્જુનને સ્મિત પૂર્વક, કારણ કે ભગવાન તો છે એ મનના ભાવ કળી જાય છે ને, આપણી અંદર બેઠેલા છે, એટલે અર્જુનના ભાવ કળી ગયા. એટલે તરત જ એમને કીધું કે આ બે સેનાઓને જો. પશ્યૈતામ, અર્જુને કીધું રથને વચ્ચે લઈ લો, ભગવાન વચ્ચે લાયા અને કીધું છે કે પશ્યૈતામ. એટલે આમાં એવું છે કે આ સંજય જયારે બોલે છે ને, એની અંદર આ શબ્દ આવી જાય છે કે ભગવાન અર્જુનને કીધું પશ્યૈતામ. ઓકે, ભગવાન જે છે એ પાંડવોની સાઈડ છે, માટે એમનો વિજય નક્કી છે. આપણે આપણા જીવનમાં ભગવાનને લઈ આવ્યા છે કે જેથી કરીને આપણે પણ આ જીવનરૂપી જે સમસ્યા છે એમાં વિજયી થઈને બહાર નીકળીએ. ભગવાનને ઘણા બધા નામોથી બોલાયા છે, પણ અચ્યુત કહીને કીધા, કારણ કે ભગવાનની ઉપર આપણે રિલાય કરી શકીએ, વિશ્વાસ મૂકી શકીએ. આપણે જીવનમાં કોની પર વિશ્વાસ મૂકીએ? કોને મિત્ર બનાવીએ? કોને આપણે આપણા નજીક આવવા દઈએ? કોને આવવા દઈએ કે જેના ઉપર આપણને વિશ્વાસ હોય કે સમય પડે આ માણસ ઉભો જ રહેવાનો છે મારી જોડે, રાઈટ? તો એટલા માટે અર્જુને ભગવાનને અચ્યુત કહીને બોલાયા. અને ભગવાન છે ભક્તના કાર્ય માટે હંમેશા જેને કહેવાય કે ખડા પગે તૈયાર હોય છે. પછી ભગવાનને ભક્તની સેવા કરવી ગમે છે, એટલે ભગવાન એના સારથી બન્યા છે. પછી બીજા અધ્યાયમાં આવીએ, અર્જુનના 5 જે પ્રશ્નો છે એના ભગવાન જવાબ આપે છે. અને ત્રીજા અધ્યાયમાં અર્જુન પૂછે છે કે જ્યારે બીજા અધ્યાયના એન્ડની છેડી છે એને પકડીને અર્જુન પ્રશ્ન પૂછે છે, કારણ કે આ આખી ગીતા છે ને એ એક સાથે જ ગવાયેલી છે, એમાં કંઈ અધ્યાય નહોતા પડ્યા. પછી તો આચાર્યોએ એના અધ્યાય પાડ્યા છે. એટલે અર્જુન જે છે એ એક જે જવાબ હોય, જવાબમાંથી એક શબ્દ પકડીને આપણા બધા માટે પ્રશ્ન પૂછે છે. અર્જુનજી તો ભગવાનના મહાન ભક્ત છે, પણ એ જે છે એ માયામાં આવ્યા છે. એ માયાનું નામ શું છે? જો 2 પ્રકારની માયા હોય છે, આપણે વાત થઈ હતી. તો અર્જુનજી કયા પ્રકારની માયામાં આવ્યા અને આપણે બધા કયા પ્રકારની માયામાં છીએ? હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરવાનો છે અને પ્લીઝ આન્સર ઇટ ઇન જ્યારે તમને અનમ્યુટ કરે ત્યારે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ખુશી માતાજી, મારી સ્ક્રીન હેંગ થઈ ગઈ છે એટલે હું કર્સર નથી મૂવ કરી શકતી, તમે પ્લીઝ કરજો જરા. તો રેઝ હેન્ડ જ નથી, જલપા માતાજી.
રેઝ હેન્ડ હા જ નથી. વાંધો નહીં, આ તો કહું છું. અચ્છા, ઓકે, રેઝ હેન્ડ નથી, કશો વાંધો નહીં. તેજસ પ્રભુએ ચેટમાં જવાબ આપ્યો છે, યોગ માયા. ઓકે, સાચો જવાબ છે તેજસ પ્રભુ. યોગેશ પ્રભુ ને પણ અનમ્યુટ કર્યા. અચ્છા, તો બીજો જવાબ તમે આપી દો યોગેશ પ્રભુ કે આપણે બધા કઈ માયામાં છીએ. હરે કૃષ્ણ. યોગેશ પ્રભુ સંભળાતું નથી બરાબર. હરે કૃષ્ણ. આપણે બધા કઈ માયામાં છીએ? અને અર્જુનજી યોગ માયામાં હતા, તો આપણે બધા કઈ માયામાં છીએ? મંત્ર પ્રભુ બોલી રહ્યા હતા, રાઈટ? કેયુર પ્રભુ તમને કર્યા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મહામાયા. મહામાયા. ઓકે, થેન્ક યુ કેયુર પ્રભુ. તો આપણે બધા મહામાયામાં છીએ, પણ ભગવાનના ભક્તો યોગ માયામાં હોય છે. એટલે જેવી રીતે યશોદા મૈયા હંમેશા એવું વિચારે કે મારો લાલો તો હજી બાળક જ છે, વાંદરું આવે તો બિયાઈને મારા ખોળામાં આવી જાય અને હું લડવું તો કેવો થઈ જાય. કાલે આપણે જોયું હતું, રુદંતમ મુહુર નેત્રમ, એટલે આંખોમાંથી આંસુ વહી જાય અને બિહાઈ જાય, મારતી નહીં મને મારતી નહીં. જેવી રીતે છોકરું કે ને એવી રીતે ભગવાન બી એવી રીતે આમ બિહાઈ જાય. એટલે ભગવાન બધાને મહામાયામાં નાખે છે, ભક્તોને યોગ માયામાં નાખે છે, જેથી આપણને ભગવદ્ ગીતાનું જ્ઞાન મળ્યું છે. તો આ રીતે આપણને જ્ઞાન મળ્યું. અને ભક્તોની બુદ્ધિ વ્યવસાયાત્મિકા રાખવાની છે, બિઝનેસ માઇન્ડેડ એટલે દ્રઢ નિશ્ચય વાળા. જેવી રીતે તમે બધા એક નિશ્ચય બનાવ્યો છે કે નહીં 18 દિવસ અમારે ભરવા જ છે, એવા લોકો જે છે એ જે છે એ ભગવાનને પ્રેમ, જેને કહેવાય કે વહાલા લાગે છે, અને ભગવાન એમનું જ્ઞાન એમને ઇઝીલી આપે છે. બીકોઝ નિશ્ચય બહુ જરૂરી છે કોઈ પણ કાર્યમાં. સંસારિક કાર્યમાં પણ નિશ્ચય જરૂરી છે, તો આ તો આધ્યાત્મિક કાર્ય છે. ત્રીજા અધ્યાયમાં ભગવાન શું કહે છે કે મયી સર્વાણી કર્માણી મયી સંન્યસ્ય મત્પરા, એટલે બધું કામ કર પણ મને યાદ કરીને કર અને યજ્ઞ સમાન કર. ઓકે, આપણે 2 પ્રેક્ટિકલની વાત થઈ હતી. એ 2 પ્રેક્ટિકલ આપણે કયા કરવાના છે રોજે? હરે કૃષ્ણ. જેને જવાબ ના આપ્યો હોય એ બોલી શકે છે. હરે કૃષ્ણ. 4 પાર્ટિસિપન્ટના હાથ રેસ છે. રાવલ પ્રભુ તમને કર્યા છે અનમ્યુટ. હરે કૃષ્ણ. હા બોલો. એક તો આપણે ભગવાનને ભોગ ધરાવવાનો છે અને બીજું સંકીર્તન કરવાનું છે ભગવાન હરિનામનું. બરાબર છે, સંકીર્તન કરવાનું છે, જપ કરવાનો છે. બહુ જ પરફેક્ટ જવાબ છે. થેન્ક યુ કેયુર પ્રભુ, થેન્ક યુ વેરી મચ. તેજસ પ્રભુ, તમે ચેટમાં જવાબ લખો છો એના કારણે પેપર લીક થઈ જાય છે. હરે કૃષ્ણ. સો નો પ્રોબ્લેમ. પણ આઈ એમ હેપી દેટ યુ નો. તમે મને પર્સનલમાં લખી શકો છો ચેટમાં, નો પ્રોબ્લેમ. ઓકે, અહીંયા આગળ એક બીજો મેસેજ આવ્યો છે ચેટમાં કે હાઉ ટુ કોન્ટેક્ટ. તો ખુશી માતાજી, એક મેસેજ હું તમને, આપણે ગઈ બેચનો એક મેસેજ હશે, જો ગ્રુપમાંથી તમને મળે તો, ના મળે તો મને કહેજો, હું ફોરવર્ડ કરી આપીશ. આપણે ઈમેલ અને જે કહેવાય કે નંબર, મોબાઈલ નંબર, એ બંને આપણે શેર કરવાનો છે ગ્રુપમાં. જેને બી જે પણ આધ્યાત્મિક પ્રગતિ કરવી હોય અને જે બી પ્રશ્ન હોય, કંઈ પણ પ્રકારનું જેને કહેવાય સમાધાન જોઈતું હોય આપણને આધ્યાત્મિક જીવનમાં, આપણા શ્રી કૃષ્ણજીના પાસે આપણે આગળ વધવામાં, એ આપણે વાત કરી શકીએ છીએ. ઓકે, સો ધીસ ઇઝ ઓલ વિથ અબાઉટ ચેપ્ટર 3 અને ચેપ્ટર 4 દિવ્ય જ્ઞાન હતું. બરાબર. તો ચેપ્ટર 4માં તો ઘણા બધા અદ્ભુત શ્લોકો હતા અને આપણે ઘણી બધી જેને કહેવાય તો વાતો કરી હતી. તો એમાં આપણે જે 2 પાત્ર હતા, નારદજી આવેલા અને એમને જેને કહેવાય ગુરુ આવે ને શિષ્યને મહાન કરી નાખ્યો. બરાબર. તો એવી રીતે નારદ મુનિની વાર્તામાં 2 પાત્ર હતા. એક જે હતો કે જેને શિષ્ય બનાવ્યો અને મહાન કરી દીધો, અને બીજા જે હતા એમના સાથીદાર હતા કે જે શિષ્યને મળવા બીજી વાર આવે છે ત્યારે એમની સાથે આવે છે. એ 2 નામ કયા હતા? કોણ કહી દેશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપણે જે ગઈકાલે વાર્તા સાંભળી પારધીની, એ વાર્તાની વાત છે. હરે કૃષ્ણ. પ્રભુજી ઓનલી કેયુર પ્રભુ જ છે એન્ટ્રેસ. હા, તો કેયુર પ્રભુ આપો જવાબ. પ્રશ્ન પૂછો પાછો પ્રભુજી. આપણે ગઈકાલે જે પારધીની જે ઘટના સાંભળી એમાં 2 પાત્રો હતા નારદજી સિવાય. એ કયા હતા? પર્વત મુનિ. અને બીજા જેને નારદ મુનિએ દીક્ષા આપી એ કોણ હતું? યાદ છે તમને? મને ખબર છે. શિકારી. હા, એ શિકારીનું નામ શું હતું?
સોરી પ્રભુજી, આઈ ફોરગોટ. વંદના માતાજી તમને અનમ્યુટ કર્યા છે. મૃગારી, હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. સો સોરી પ્રભુજી, સોરી પ્રભુજી. એબ્સોલ્યુટલી ઓકે, નો પ્રોબ્લેમ. હરે કૃષ્ણ, હરે થેન્ક યુ, હરે કૃષ્ણ. બધાને ખૂબ ખૂબ અભિનંદન છે મારા. તમે લોકો બહુ ધ્યાનથી સાંભળી રહ્યા છો, એટલા માટે આવો સરસ જવાબ આપી શકો છો. આજનું આપણે અધ્યાય છે ચાલુ કરીશું. શ્રી કૃષ્ણ ભગવાનના ચરણોમાં પ્રણામ કરીએ અને પરમ પૂજ્ય શ્રીલા પ્રભુપાદના ચરણોમાં પ્રણામ કરીએ અને ગુરુને પ્રાર્થના કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એટલે આપણી આંખો છે અજ્ઞાનના અંધકારથી જે છવાયેલી છે અને ભગવાન શું કરે છે? ચક્ષુર ઉન્મિલિતમ યેન, એટલે આપણી આંખો ખોલે છે અને જ્ઞાનનો પ્રકાશ આવે છે આપણા ઉપર. અહીંયા જે દર્શન છે, ગુરુના હૃદયમાંથી શિષ્યના હૃદયમાં કૃષ્ણ જાય છે. જેવી રીતે નાનું બાળક એક મોટું વ્યક્તિ બીજા મોટા વ્યક્તિને આપે ને, એવી રીતે આપણે ગુરુ પાસેથી એવી રીતે કૃષ્ણને લેવાના છે. હૃદયમાંથી હૃદયમાં આવે, બાકી બીજા કોઈ રીતે કૃષ્ણ આવી શકે નહીં. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તાન સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિધન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદામ સહગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. આ મંગલાચરણ ગાઈએ ને એટલે અદ્ભુત એનું આહ્વાન થાય છે. બહુ જ મહત્વનું છે. શ્રીલા પ્રભુપાદનું મંગલાચરણ યુટ્યુબ પર છે. એ તો તમે સાંભળો ને તો આમ સવારના મૂક્યું હોય ઘરમાં તો આખું ઘરનું વાતાવરણ જેને છે કે પ્રદીપ્ત થઈ જાય એવું લાગે આપણને. હરે કૃષ્ણ. ઓકે, અધ્યાય નંબર 5 કર્મયોગ. તમારા બધાનું આ વિશ્વના સૌથી મોટા ગીતાના યજ્ઞમાં સ્વાગત કરતા મને અનહદ આનંદ થઈ રહ્યો છે. 5મો દિવસ છે અને આ જે 5મો અધ્યાય છે એ પણ આપણા બધા માટે ખૂબ અનુરૂપ છે. 3જા અધ્યાયમાં પણ જેને કહેવાય કે કર્મયોગ આવેલો, પણ અર્જુનજી જે છે આપણા માટે ફર્ધર એને કહે છે કે ક્લેરિફાય કરે છે. હજી વધારે પ્રશ્ન પૂછે તો આપણા બધાને ખબર પડે કે મારે જીવનમાં કેવી રીતે જીવવું. બરાબર, આપણું જીવન જે છે આટલા વર્ષો અર્જુનજી હતા ત્યારે 5000 વર્ષ પૂર્વેનું સમાજ અલગ હતો, સંસ્કૃતિ અલગ હતી, રાઈટ? અને અત્યારનું જીવન ને અત્યારની સંસ્કૃતિ અલગ છે. આપણને એવું લાગે કે કેન વી કનેક્ટ? આ બંનેનો કઈ મેળ ખાય ખરો? અર્જુનજી કઈ બોલી ગયા, ભગવાન કઈ બોલી ગયા, વાત અલગ છે. પણ અત્યારે તો ઇવન લોકો એવું કહે કે કોઈ ઘરડા બોલતા હોય તો બી એમ કે તમારી વખતે વાત અલગ હતી. હા, તમારી વખતે જીવન બહુ સરળ હતું, લાઈફ વોઝ વેરી સિમ્પલ. પણ અમારી લાઈફમાં તો બહુ કોમ્પ્લિકેશન્સ છે, બહુ સ્ટ્રગલ્સ છે, બહુ બધા પ્રશ્નો છે અને બહુ બધી ઈચ્છાઓ છે જે હજી પૂરી નથી થઈ. તમે આવી બધી વાતો ના કરો એમ કે. બરાબર, પણ ભગવદ્ ગીતાનું જ્ઞાન એવું છે ને કે ભગવાને કીધું કે અર્જુનને કીધું તને અત્યારે નથી આપી રહ્યો, એ પહેલા મેં કોને કોને આપેલું છે? કોણ કહેશે? કેવી રીતે ચેનમાં પહેલા આવેલું હતું? ભગવાને કોને કીધું? 3 સ્ટેપ સુધી ભગવાને નામ આપ્યા છે. હરે કૃષ્ણ. યોગેશભાઈએ હાથ ઊંચો કર્યો છે. યસ, યોગેશ. ઓહો, યસ, ઘણા બધા હાથ ઊંચા છે. મને બહુ આનંદ થાય છે. 6 જણાએ તો હાથ ઊંચા કરી દીધા. યસ યોગેશ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વિવસ્વાનને, પછી માનવના પિતા મનુને અને પછી ઈશ્વાકુ. બરાબર છે. થેન્ક યુ વેરી મચ. વિવસ્વાન, સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો, એમણે મનુને આપ્યો, મનુએ ઈશ્વાકુને આપ્યો. તો એ ચેન આપણને કીધેલી છે. થેન્ક યુ વેરી મચ. બધાનો ખૂબ ખૂબ આભાર. આ ફોટો જુઓ, આ ફોટા ઉપરથી આપણને એક સરસ ઘટનાનું જ્ઞાન મળે છે કે શિવજી જે છે એ જ્યારે સમુદ્ર મંથન ચાલતું હોય છે ત્યારે એમાંથી જે હરાહાલ ઝેર નીકળે છે, વિષ નીકળે છે, એનું પાન કરે છે. એટલે આના ઉપરથી આપણને
એક જેને કહેવાય પ્રેરણા મળે છે કે કર્મ એટલું કડવું હોઈ શકે, કેટલું કડવું હોઈ શકે, વિષ જેવું કડવું હોઈ શકે. આપણે ઝેર નથી પીવાનું હો, આપણને તો જવાબદારી આપી છે ભગવાને, આ સરસ દેહ આપ્યો છે, જેટલી બુદ્ધિ આપે એટલી બુદ્ધિ સાથે આપણે જીવવાનું છે, અને જેટલા પ્રોબ્લેમ્સ આવે એ પ્રોબ્લેમ્સને સોલ્વ કરવાના છે. એટલે વી કેન નોટ સે કે મારે નહીં જીવવાનું, વી હેવ ટુ લીવ. જે પણ પ્રશ્ન હોય દરેકનો પ્રશ્ન અલગ હોય, અને હું ટોટલી એગ્રી અને એક્સેપ્ટ કરું છું કે લાઈફ ઇઝ નોટ સિમ્પલ, બરાબર, અને ક્યારેય સિમ્પલ નહોતી. અર્જુનને જ્યારે એના દાદાને મારવાના હતા અને એના પરમ પ્રિય ગુરુદેવ દ્રોણને મારવાના હતા, ત્યારે પણ જીવન એટલું સરળ નહોતું, રાઈટ? ઇટ વોઝ વેરી ડિફિકલ્ટ. જે દિવસે અર્જુનનો પુત્ર અભિમન્યુ યુદ્ધમાં મરાયો, એના બીજા દિવસે પણ એને લડવા માટે ઉભા રહેવાનું હતું યુદ્ધમાં. બહુ અઘરું છે, બરાબર ને? જેવી રીતે ગઈકાલે વાત કરી હતી દેવકીજી અને વસુદેવ, 6 છોકરાઓ નજરની સામે જન્મતા વેદ પથ્થર પર પછાડીને મારી નાખવામાં આવે, ત્યારે પણ જે વ્યક્તિ જીવી શકે એ કોણ હોય? એ ભક્ત હોય તો જ જીવી શકે. એનો મતલબ એ નહીં કે ભક્તનું હૃદય કઠોર હોય છે, ભક્તનું હૃદય બહુ મૃદુ હોય છે, નરમ હોય છે, પણ એમાં શક્તિ હોય છે. એમાં શક્તિ એટલી હોય છે કે જીવનના ગમે તેવા પ્રવાહમાં, ગમે તેવા પ્રશ્નોમાં, ગમે તેવા પડકારોમાં એને ભગવાન ઉપર અતૂટ શ્રદ્ધા હોય છે કે મારો ભગવાન છે એ અચ્યુત છે, મને જ્યારે જરૂર હોય ત્યારે આવીને ઊભો જ રહે છે. અને એણે જો વિચાર્યું છે કે મારા જીવનમાં આ ઘટના બનવી જોઈએ તો લેટ ઇટ બી, સો ઇટ બી. ભલે આ ઘટના બનતી મારા જીવનમાં, હું તૈયાર છું, કારણ કે મારા જીવનમાં બનતી બધી જ ઘટનાઓ સેન્કશન થઈને આવે છે. પ્રભુપાદ બહુ સરસ કહે છે, ભક્તના જીવનમાં કોઈ જ ઘટના એવી નથી બનતી કે જે ભગવાને સેન્કશન ના કરી હોય. સેન્કશન યુ નો ના, એને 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 અપ્રૂવ, એને યસ કે ભગવાન કે ઓકે ગો હેડ. એટલે બધી જ ઘટનાઓ આપણને કૃષ્ણની વધારે નજીક લઈ જવા માટે બનતી હોય છે. એ જ્યારે એટીટ્યુડ, એ જ્યારે એપ્રોચ આપણે જીવનમાં રાખશું તો આપણને જીવન જીવવાનો આનંદ જ અલગ આવશે, રાઈટ? તો આ સાથે જે શિવજી છે એ ભગવાનના સૌથી મોટા ભક્ત છે. વૈષ્ણવાનામ સદાશિવ, બધા જ વૈષ્ણવોમાં સૌથી મહાન જે છે એ મહાદેવજી છે. ખૂબ બધા એમની પ્રાર્થનાઓ આવે છે ભાગવતમમાં અને બીજા અનેક ગ્રંથોમાં. રુદ્ર ગીતા પણ છે, આખી એમને રુદ્ર ગીતા કીધેલી છે ભગવાનના, જેને કહેવાય એને પ્રાર્થના કરતા. તો આપણે આજે જોઈશું અધ્યાય 5મો. અધ્યાય 5મો કેમ આવ્યો એના પાછળનું બેકગ્રાઉન્ડ છે, તમને આ સ્લાઇડ્સ ક્લાસ નોટ્સમાં મળી જશે, તમે વાંચી શકો છો. પણ ભગવાને ઘણું બધું કીધું કે તું બુદ્ધિ યોગ કર, તું કર્મયોગ કર, તું જ્ઞાન કેળવ. એટલે અર્જુને કીધું કે ભાઈ મને થોડી ક્લેરિટી આપો કે સંન્યાસમ કર્મણામ કૃષ્ણ પુનર્યોગમ ચ સંસસી યત શ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. આપ કૃપા કરીને મને નિશ્ચિત રૂપે કહો કે આ બેનામાંથી વધુ કલ્યાણકારી શું છે? કોઈ પણ વ્યક્તિ હોય, રાઈટ, એ તો પૂછવાનો જ છે કે તમે મને આમ બી કહો છો, આમ બી કહો છો, ક્લેરિટી તો આપો ભગવાન. અને આ બધું આપણા માટે પૂછવામાં આવે છે, નહીં કે અર્જુનજીને પ્રોબ્લેમ છે, રાઈટ? એટલે જે પ્રશ્નો અર્જુનના છે ને એ બધા આપણે એવું માનવાનું કે અર્જુનજી આપણા માટે પૂછી રહ્યા છે. જ્યારે આપણે એવું સમજશું ને ત્યારે ગીતાને વધુ સારી રીતે ગ્રહણ કરી શકશું. અર્જુન શરણાગતિ સ્વીકારે છે જ્યારે 7મા શ્લોકમાં બીજા અધ્યાયના, ત્યારે આપણે પણ એવું સમજવાનું કે હું પણ ત્યાં આગળ જ છું અને અર્જુન મારું પ્રતિનિધિત્વ કરે છે અને હું શરણાગતિ સ્વીકારી રહ્યો છું. જ્યારે જ્યારે બીજો અધ્યાય આવે, જ્યારે જ્યારે કર્મણ્ય દોષો હત સ્વભાવ જ્યારે આવે, ત્યારે આપણા હૃદયમાં એ ભાવ જાગવો જોઈએ. આપણી આંખો બંધ થઈને એ થવું જોઈએ કે હા, હું મારું બધું મૂકીને હવે તારે શરણે આવ્યો છું, તું બતાવ મારો રસ્તો, બરાબર? તો એ બહુ જ ઇમ્પોર્ટન્ટ જેને કહેવાય કે ભાવ છે. અને ભગવાન કહે છે, રાઈટ, આખા ગીતામાં ક્યારેય કૃષ્ણ ઉવાચ નથી કીધું, માધવ ઉવાચ નથી કીધું, અર્જુને 68 નામ વાપર્યા, બરાબર, પણ વ્યાસદેવે હંમેશા શ્રી ભગવાન ઉવાચ જ લખ્યું છે. અને આજકાલ તો લોકો એવા છે ને કે આટલું બધું લખવા કરતા છતાં ગીતા જેને મેઇન ગ્રંથ માનવામાં આવે, વર્લ્ડના બધા ગ્રંથોમાં જેને કહેવાય પુરાણામાં પુરાણો અને મેઇનમાં મેઇન ગ્રંથ છે, અને છતાંય લોકો એવું કહે છે કે કૃષ્ણ કેમ ભગવાન છે? બધાય ભગવાન છે, બધા હરખા મારે માટે. સો એટલે આટલી ક્લેરિટી હોવા છતાં જો આપણે એમાં ક્લેરિટી ના રાખીએ તો એ આપણું જ અજ્ઞાન કહેવાય. આપણી જેને કહેવાય કે ડિસિઝન મેકિંગની સેન્સ છે એ એટલી ઓછી કહેવાય જ્યારે આટલી ક્લેરિટી આપે. તો જે વ્યાસજીએ લખ્યું એમને શ્રી ભગવાન કીધું. વ્યાસજીને લખવા માટે ગણેશજી બેઠેલા, એમને પણ આ પ્રશ્ન ના આવ્યો. અર્જુન પૂછતો તો અર્જુનને પણ પ્રશ્ન ના આવ્યો. તો આપણે તો ચોક્કસ ક્લિયરિટી રાખવી જોઈએ કે શ્રી કૃષ્ણજી ભગવાન છે. ભગવાન એટલે કોણ? ભગવાનમાં સડ ઐશ્વર્ય હોવા જોઈએ.
વ્યાસદેવ જે છે એ એક શ્રી કૃષ્ણનો અવતાર છે, ભગવાનનો અવતાર છે, કારણ કે આટલું બધું વેદ, પુરાણ, ઉપનિષદ બધું લખવા માટે સામાન્ય વ્યક્તિ ના ચાલે, રાઈટ? તો ઇઝ ઇન્કાર્નેશન ઓફ ધ લોર્ડ, ભગવાનનો અવતાર છે. પણ એમના પિતા છે પરાશર મુનિ, અને એ પરાશર મુનિએ આની વ્યાખ્યા આપી છે કે ભગવાન એટલે શું? ભગવાન એટલે જેનામાં 6 ઈશ્વર્ય હોય. યાદ રાખવાના હો, 6 ઈશ્વર્ય એટલે 6 ઓપ્યુલન્સીસ. કયા કયા? એક તો શક્તિ, શક્તિમાં ભગવાનના તોલે કોઈ ના આવે, આખી દુનિયાની જેના કહેવાય મહાનમાં મહાન શક્તિ એમની પાસે. બીજું સૌંદર્ય, એટલે આપણે બીજા કોઈ વ્યક્તિના સૌંદર્યથી આપણે મોહિત થતા હોઈએ, કે આપણને કોઈ વ્યક્તિ વધારે જેને કહેવાય કે સુદ્રઢ અને હેન્ડસમ કે એવો લાગે, પણ એ શા માટે લાગે છે? કારણ કે એ જે સ્વરૂપ છે એ ભગવાનના સ્વરૂપની થોડી વધારે નજીક છે, એટલા માટે આપણને એવું લાગે. પણ દુનિયાનું સૌથી વધારે સારું સ્વરૂપ કયું છે? તો ભગવાનનું સ્વરૂપ છે, સૌથી સૌંદર્યવાન. જ્યારે એ જોઈએ તો આપણને આનંદ થઈ જાય. આ ઇસ્કોનના ભક્તોના ચિત્રો જુઓ તમે, તો એક એક ભગવાનનો ફોટો જુઓ. ઇવન જ્યારે કંસને મારતા હોય છે એ પણ ફોટો આપણે ગઈકાલે જોયેલો, એ ચિત્ર પ્રેઝન્ટેશનમાં. આહા, કેટલું અદ્ભુત! એમ ભગવાનને જોયા જ કરીએ જાણે. તો એમનું સૌંદર્ય, શક્તિ, સૌંદર્ય. ત્રીજું છે એમનું જ્ઞાન. એમને બધું જ જ્ઞાન છે, ભૂત, ભવિષ્ય, વર્તમાન બધું જ્ઞાન છે. અને વેદોનું જ્ઞાન છે, કે તમે કોઈ પણ જ્ઞાન કોઈ સંસારમાં, ભૌતિક જ્ઞાન કે અભૌતિક જ્ઞાન, બધા જ જ્ઞાન એમની પાસે છે. તો શક્તિ, સૌંદર્ય, જ્ઞાન. પછી ચોથું છે યશ. એમનું યશ જે છે, એમની કીર્તિ જે છે એ બ્રહ્માંડોમાં બધામાં ચોતરફ ફેલાયેલી છે. બધા દેવી દેવતાઓ જે છે એમનું જે કીર્તિનું જ્ઞાન કરતા, એમનું ગાન કરતા હોય છે, એટલે કીર્તિ. પાંચમું છે એમનો વૈરાગ્ય. વૈરાગ્ય એટલે બધું છોડી દે. આટલું બધું હોવા છતાં એક ચપટીમાં બધું છોડીને નીકળી જાય. દાખલા તરીકે જ્યારે એમને વૃંદાવન છોડવાનું હતું, અને આટલો બધો પ્રેમ હતો વૃંદાવન બ્રજવાસીઓનો, છતાં પણ જ્યારે એમ લાગ્યું કે હવે મારા જીવનનો નેક્સ્ટ જે છે પ્રસંગ એ હવે મારે કરવાનો છે, અને બીજા ઘણા લોકોને મારે મદદ કરવાની છે, તો એ તરત જ મથુરા જવા તૈયાર થઈ ગયા. એટલે જ્યારે જે પણ છોડવું પડે ત્યારે તે છોડવા માટે તૈયાર હોય છે. એટલે વૈરાગ્ય બહુ મોટી વસ્તુ છે. આજે કોઈને એમ કહો તમે કે તમે અહીંયા તમારો આટલો સમય આપો, કે તમે ધન આપો, કોઈને પણ છોડવું ગમતું નથી. કારણ કે પૈસા કે શક્તિ કે સમય એ બધાની પાસે હોય છે આજકાલ તો, પણ એને છોડવું, એની પણ એક શક્તિ જોઈએ, મનની શક્તિ, એ બહુ ઓછી હોય છે. અને એ ભગવાનમાં સૌથી વધારે છે. ભગવાન જ્યારે દ્વારિકામાં હતા ત્યારે પણ એ રોજ સવારે 4 વાગે ઉઠીને એ જે કહેવાય કે એમની જે દિનચર્યા હોય એ શરૂ કરી દેતા હતા. એમની પ્રાણીઓને થતું કે આ તો પૂર્ણ પુરુષોત્તમ છે, તો પણ કે આટલું બધું એ કરે છે. વાય? બીકોઝ યુ વોન્ટ ટુ એસ્ટાબ્લિશ ધ સ્ટાન્ડર્ડ. પણ મેઇન વસ્તુ છે વૈરાગ્ય હતો એમના મનમાં. ક્યાંય એ જેને કહેવાય કે આસક્ત નહોતા. તો શક્તિ આવી ગઈ, જ્ઞાન આવી ગયું, સૌંદર્ય આવી ગયું, વૈરાગ્ય આવી ગયો, અને હજી એક વસ્તુ બાકી છે. વોટ એલ્સ? ષડ ઐશ્વર્યમાં બીજું શું આવશે? એક શક્તિ, જ્ઞાન, વૈરાગ્ય. વન મોર થિંગ, આઈ એમ મિસિંગ સમથિંગ. હરે કૃષ્ણ. યસ, ઓકે. આઈ થિંક જ્ઞાન, બુદ્ધિ, વૈરાગ્ય, શક્તિ અને ઓકે. વન મોર થિંગ, આઈ એમ નોટ રિયલાઇઝિંગ. યસ. બોલો. ચલો, કોઈની પાસે છે? જ્ઞાન હું ભૂલી ગયો છું. હરે કૃષ્ણ. જ્ઞાન હું ભૂલી ગયો છું. ઓકે, માતાજી તમને અનમ્યુટ કર્યા. બોલો. પ્લીઝ ફિલ ઇન ધ ગેપ્સ. હરે કૃષ્ણ. જલ્પા માતાજી. યસ. હરે કૃષ્ણ. ઐશ્વર્ય પ્રભુજી. ઐશ્વર્ય તો આ 6 ઐશ્વર્ય જ છે. પણ હજી એક વસ્તુ ઐશ્વર્યમાં એક વેલ્થ પ્રભુજી, વેલ્થ, સંપત્તિ. યસ, થેન્ક યુ વેરી મચ. તો સંપત્તિ આખી દુનિયાની છે એમની પાસે. થેન્ક યુ જલ્પા માતાજી. સો આપણે એક મુકેશ અંબાણીની વાતો કરીએ, કે આપણે પેલા બિલ ગેટ્સની વાતો કરીએ, કે એ બધાની, પણ એમની જોડે તો આખા બ્રહ્માંડની સંપત્તિ છે. સો હી ઇઝ અ ગોડ. તો હવે ભગવાન જવાબ આપે છે. સંન્યાસ કર્મ યોગશ્ચ નિશ્રેયસકરાવુભૌ તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મયોગો વિશિષ્યતે. એમને કીધું મુક્તિ માટે કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. ખુશી માતાજી જોઈ લેજો ક્યાંય અવાજ આવતો હોય તો. ઓકે. સો હવે આટલું ક્લિયરલી ભગવાન કહે છે આપણને. આ અર્જુનને કીધું છે, આપણને જ કીધું છે કે કર્મ સંન્યાસાત કર્મયોગો વિશિષ્યતે.
વિશિષ્યતે કહી દીધું કે કર્મયોગ જ ઇમ્પોર્ટન્ટ છે, છતાંય આપણે બધું છોડવાનો વિચાર કરીએ એ બહુ ખોટું કહેવાય. વી શુડ નેવર થિંક ટુ લીવ, કે આપણે આ બધું છોડી દઈએ ને આપણે આમ જતા રહીશું, હરિદ્વાર જતા રહીશું, ફલણા જતા રહીશું, કાં તો ઘણા લોકો તો ઉલટા પાછા કે શરીર જ છોડી દઈશું. એટલે આ બધું જે છે એ યોગ્ય નથી. ભગવાન કહે છે કર્મયોગો વિશિષ્યતે. અહીંયા આગળ ભક્તિ રસામૃત સિંધુનો એક શ્લોક છે. ભક્તિ રસામૃત સિંધુ એ ઇટ ઇઝ અ સાયન્સ ઓફ ડિવોશન, જે ભક્તિનું વિજ્ઞાન છે. પ્રપંચિકા તયા બુદ્ધ્યા હરિ સંબંધીનો વસ્તુના મુમુક્ષુ ભી પ્રતિયોગો વૈરાગ્યમ ફાલ્ગુ કથ્યતે. એટલે જે માણસ આવી રીતે બધું છોડીને જાય એનો વૈરાગ્ય કેવો કહેવાય? ફાલ્ગુ વૈરાગ્ય કહેવાય. ફાલ્ગુ એટલે નક્કામો. કાલે આપણે પેલો સાધુ જોયો હતો ને ફોટાવાળો, એવો. ઓકે, તો આ એક બહુ જ અદ્ભુત ઘટના છે જે આપણે સમજીશું કે કર્મકાંડ, અથવા તો જે આજકાલ તો બધું બહુ ચાલી નીકળ્યું છે કે માનવ સેવા એ જ માધવ સેવા, બરાબર, જન સેવા એ જ પ્રભુ સેવા. આ બધા સૂત્રો ઘણા બધા મોટા મોટા ઓર્ગેનાઇઝેશનના સૂત્રો છે, રાઈટ. કોઈ ઓર્ગેનાઇઝેશનનું આપણે નામ નથી લેવું, પણ એવું જનરલી માણસોના માઇન્ડમાં ઠસાઈ દેવામાં આવ્યું છે કે તમે બીજા માણસની હેલ્પ કરો, તમે બીજા પશુ પક્ષીઓનું તમે દરકાર રાખો, આ બધું કરો ને એટલે ભગવાનની દરકાર રાખ્યા બરાબર જ છે, રાઈટ. આ બધું બધાના માઇન્ડમાં ઠસાઈ દેવામાં આવ્યું છે અને એ જે વસ્તુ છે એ આપણને ખરેખર ગેરમાર્ગે દોરે છે. શાસ્ત્રોમાં ક્યાંય નથી લખ્યું કે માનવ સેવા એ જ માધવ સેવા. એ ચોક્કસ છે કે માધવ સેવા કરશો તો બધાની સેવા ઓટોમેટિક થઈ જશે. તમે મૂળમાં પાણી રેડશો તો પછી એક એક પાંદડામાં ઇન્જેક્શનથી પાણી પૂરવાની જરૂર નથી, રાઈટ. મૂળમાંથી ઓટોમેટિક ઉપર જતું રહેશે. પણ તમે પાંદડામાં ઉપર પાણી નાખ્યા કરો તો નીચે પહોંચશે એની કોઈ ખાતરી નથી. છોડ કાલે ઉઠીને વિલય પણ જાય, રાઈટ. એટલે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે લોકોનું આ મિસકન્સેપ્શન છે, જે ગલત ફહેમી છે, દૂર કરવાની બહુ જ જરૂર છે. ઘણા બધા જે કહેવાય કે પૈસા હોય, ઘણું બધું જેને કહેવાય કે નોલેજ હોય, પણ છતાં પણ ઘણા બધા એવા, ખાસ કરીને તો જે ફિલોસોફર હોય કે મોટા મોટા કવિઓ હોય કે ડોક્ટર્સ હોય કે મોટા મોટા લોયર્સ હોય, જેટલા બી જેને કહેવાય કે હાઈલી એજ્યુકેટેડ હોય, એમના માઇન્ડમાં તો ખાસ કરીને આ વસ્તુ ઠસાઈ દેવામાં આવે છે. સંસાર આપણા સોસાયટીમાં એઝ વેલ એઝ પાર્ટ ઓફ ધેર કરિક્યુલમ, કે ભાઈ સારું કામ કરો એટલે બધું સારું થઈ જાય, રાઈટ. બટ ધેટ ઇઝ નોટ ધ ફેક્ટ, બરાબર. તમે જો એવું જ હોય તો જે બી સારા કામ કરે એને કશું પ્રોબ્લેમ ના થવું જોઈએ. અહીંયા આગળની ઘટના છે આ રહી. દ્વારિકામાં જ્યારે ભગવાન વિરાજતા હતા, જ્યારે ભગવાન આ ધરાતલ પર હતા, દ્વારિકાના એક ભાઈ પણ આપણે ત્યાં આવે છે રોજે. નામ મને યાદ નથી, પણ દ્વારિકા આવ્યું એટલે મને યાદ આવ્યું. તો દ્વારિકામાં જ્યારે ભગવાન હતા, 16,108 રાણીઓ હતી, રાઈટ, એમની. અને એમને 16,108 મહેલો બનાવેલા અને દરેક રાણીને 10 પુત્રો હતા. એટલે ભગવાનનો પોતાનો જે પરિવાર ગણો તો 1,60,000 થી વધારે તો એમનો પોતાનો પરિવાર થયો. અને દરેક 10 પુત્રોને પાછા 10 પુત્રો હતા. એટલે એનીવે આપણે ત્યારની વાત નથી, જ્યારે એમના પોતાના પુત્રો જ્યારે નાના હતા, સાંબ, પ્રદ્યુમ્ન, એ બધા પુત્રો જ્યારે રમતા હતા, તો રમતા રમતા એકવાર દ્વારિકાની બહાર જે જંગલ હોય છે એમાં રમવા જાય છે. જેવી રીતે આપણે જાય ને પર્યટન કરાવતા હતા પહેલા, અને હજી પણ ઘણી વાર પિકનિક ને બધું તો થતું જ હોય છે, પણ આ તો જંગલમાં રમવા ગયા અને રમ્યા. એટલે સવારથી રમતા હતા અને જેને કહેવાય કે બપોરનો સૂરજ તપ્યો ત્યાં સુધી રમતા હતા. બહુ તરસ લાગી. અને આપણે જેવી રીતે અત્યારે પેલી વોટર બેગો લઈને છોકરા જાય છે, એવી તો ત્યારે સિચ્યુએશન નથી. ત્યારે તો કેવું કે જ્યાં જાય ત્યાં આગળ કંઈકનું કંઈક પાણીનું જેને કહેવાય સ્તોત્ર મળી જાય. ક્યાં નદી હોય, ક્યાં કૂવો હોય, ક્યાં પેલી વાવ બંધાયેલી હોય, કોઈએ કાંઈ ને કાંઈ તો હોય. એટલે મસ્ત ત્યાં આગળ એ શોધે છે કે કંઈક તો મળી જ જશે. અને દૂરથી એટલે એક છોકરાને દેખાઈ ગયું કે એક મોટો કૂવો છે જોરદાર. એટલે એને બૂમ પાડી કે આવી જાઓ આ બાજુ, કે કૂવો મળે છે. બધા છોકરાઓ કિલ્લોલ કરતા કરતા કૂવા પાસે જાય છે કે ચલો પાણી મળી ગયું, હવે મસ્ત પાણી પીએ અને પછી પાછા આપણે કિલ્લોલ કરીએ, રમીએ. અને અંદર જુએ છે તો આખો કૂવો તો કોરો હોય છે અને એમાં અંદર કશું જ નહીં, પણ કૂવો એવડો મોટો અને એની અંદર પર્વત જેટલી મોટી ગરોળી હોય છે. એટલે એ લોકો તો એકદમ અચંબિત થઈ જાય છે કે આટલું મોટા કૂવામાં પાણી નહીં ને અંદર ગરોળી, અને ગરોળી પણ એટલી મોટી કે જાણે આમ પર્વત જેવી લાગે, એવડી મોટી ગરોળી. અને એ કણ સ્થિતિ અંદર, જેને કહેવાય ને કે એને ખૂબ વેદના હતી શરીરમાં, ઘણા સમયથી ત્યાં આગળ પડી રહી હોય એવી લાગતી હતી. એટલે આ બધા છોકરાઓ તો કેવા ભગવાનના છોકરા, પાછા ભગવાનના છોકરા કોણ બની શકે? ભગવાનના અનન્ય ભક્તો એ જ બની શકે. એ વખતે એવું કે છે ભગવાન જયારે પૃથ્વી પર આવવાના હતા ત્યારે બુકિંગ ચાલતું હતું.
એટલે બધા દેવી દેવતાઓ ગયા કે ભાઈ અમારે આવું જ તમારી જોડે. એટલે ભગવાન કે ક્યારનું બુકિંગ થઈ ગયું છે, યાદવ કુળમાં કોણ આવશે અને આ બાજુ એમના જે ગોકુળમાં કોણ કોણ આવશે અને ઇવન ગાયો કોણ બનશે, વૃક્ષો કોણ બનશે, બધું જ બુકિંગ થઈ ગયું છે કે. એટલે પછી પેલા લોકો એકદમ માયુસ થઈ ગયા. ભગવાન કે ઓકે ઓકે પ્રોબ્લેમ નહીં, તમે છે ને ગોકુળની જે રજ હોય ને એ બની શકો છો. એટલે પછી છેલ્લે રજ બની. ખબર છે, એટલે જે આપણે ગોકુળ મથુરા વૃંદાવન જઈએ તો એમાં એક રમણ રેતી કરીને આવે છે. રમણ રેતીમાં બધા શું કરે કે ત્યાં આગળ બધા આળોટે, એટલે ત્યાંની રેતીમાં એવું કહેવાય કે ભગવાન છે એટલે બધા આળોટે. પણ એનીવે કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, એટલે ભગવાનના પુત્રો હતા. એટલે પુત્રો હોય એટલે ઓબ્વિયસલી દયાળુ હોય, ભગવાનના ભક્ત હોય તો જ પુત્ર બન્યા હોય, એટલે ખૂબ દયાળુ કે ચલો આને બહાર કાઢીએ. બધા પેલી વેલ બેલ બધું લઈ આવ્યા અને પોતાના જે પેલા અછોડા હોય એ બધા બાંધીને લાંબા પેલો એ બનાવ્યો ગાળીઓ ઉતાર્યો. બહુ મહેનત કરી પણ બહાર આવી નહીં, ગરોળી બહાર આવી શકી નહીં. એટલે સીધા એ પાછા જાય છે દ્વારિકા કે આપણે આને તો બહાર કાઢવી જ પડે ગરોળીને, અને સીધા ભગવાન પાસે જાય છે. ભક્તો હોય ને એને ડાયરેક્ટ કનેક્શન હોય ભગવાનનું, રાઈટ. આપણે ગઈકાલે બી વાત થઈ હતી, પેલા આપણને ડાયરેક્ટલી પ્રાઇમ મિનિસ્ટર કે ચીફ મિનિસ્ટરનો કોન્ટેક્ટ હોય તો પછી આપણે કંઈક કામ હોય, સમજો કે કોઈ ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટમાં કામ હોય કે ડિફેન્સ ડિપાર્ટમેન્ટમાં કામ હોય, તો આપણે પેલા મિનિસ્ટરને મળવા કરતા સીધા સેન્ટર વાળા માણસને મળીએ તો આપણું કામ ફટાક દઈને પતી જાય. તો છોકરાઓ ભગવાન કૃષ્ણને બોલાવવા જાય છે અને એ આવે છે એમની સાથે, અને ગરોળીને અંદરથી બહાર કાઢવા માટે એમનો હાથ એટલો લાંબો થાય છે કે છેક ગરોળી આવી જાય છે. અને જેવો એમના હાથનો સ્પર્શ થાય છે, શુમ દઈને ગરોળીમાંથી એક જેને કહેવાય કે અદ્ભુત દેહ ધરાવતો વ્યક્તિ પ્રગટ થાય છે અને એ ભગવાનને બે હાથ જોડીને પ્રણામ કરે છે. બધા જ લોકો જે છે અચંબિત થઈ જાય છે કે આ થયું શું. ભગવાનને તો ખબર જ હોય બધી, પણ છતાંય ભગવાન બીજા બધાના લાભ માટે પૂછે છે કે તમે કોણ છો અને ગરોળી થઈને અહીંયા કૂવામાં કેમ પડ્યા હતા. એટલે પછી એ વ્યક્તિ કહે છે કે મારું નામ નૃગ છે. નૃગ, હું એક બહુ જ મોટો આખા પૃથ્વીનો હું સમ્રાટ હતો, સમ્રાટ નૃગ. અને એક શ્રાપને કારણે અથવા તો એક ખોટા કામને કારણે હું ગરોળી બનીને અહીંયા પડ્યો હતો. એટલે કે તમારો સ્પર્શ થવા માત્રથી મને આ દિવ્ય દેહ મળ્યો છે. એટલે પાછો એને છોકરાઓ પ્રશ્ન પૂછે છે કે તમને શું થયું તો તમે આવી રીતે ગરોળી બન્યા. તો એ કહે છે કે મને જ્યારે હું આખી પૃથ્વીનો સમ્રાટ હતો ત્યારે મને એવું હતું કે વેદોમાં અને જે બી બ્રાહ્મણો પાસે જ્ઞાન છે એમાં જેટલું બી લખ્યું છે એટલા બધા જ પ્રકારના પુણ્ય મારે કરવા છે, એટલા બધા પ્રકારના યજ્ઞ કરવા છે, એટલા બધા પ્રકારના દાન કરવા છે, એટલા બધા પ્રકારના તપ કરવા છે. અને મારી પાસે અખૂટ સંપત્તિ હતી અને બધું જ જેને કહેવાય બધું જ અનુકૂળ હતું. એટલું બધું એનું જેને કહેવાય કે સામર્થ્ય હતું કે જે ધારે કરી શકે. એટલે ખૂબ દાન આપતો, જે આવે એને દાન આપી શકે, જે માગે આપે એવું. તો એ જે રાજા હતો તો એ રોજ જે બ્રાહ્મણો આવે એને ગાય દાનમાં આપે. બ્રાહ્મણને ગાય દાનમાં આપે તો બ્રાહ્મણ શું કરે કે એમાંથી દૂધ મેળવીને જીવી શકે. ઘણા બધા ઋષિ મુનિઓ હોય ખાલી દૂધ પીને જીવતા હોય, રાઈટ. અને એમાંથી ઘી બને તો ભગવાનને યજ્ઞ કરી શકે, દીવો કરી શકે. એટલે ગાયો દાનમાં આપતો. એટલે રાજા નૃગે એવું કીધું કે પ્રભુ હું એટલી ગાય મેં દાનમાં આપી છે. તમે સાંભળજો, એને 3 દાખલા આપ્યા. એક તો કે વરસાદના જેટલા ટીપા પડે ને તમે ના ગણી શકો એટલી ગાયો મેં દાનમાં આપી. બીજું, આકાશમાં જેટલા તારા હોય ને આપણે ના ગણી શકીએ એટલી ગાયો મેં દાનમાં આપી છે. ત્રીજું કે ધરતીની જેટલી રજ હોય ને રજ બી ના ગણી શકાય એટલી ગાયો મેં દાનમાં આપી છે. આપણને લાગે કે આ બધી વાતો છે કે ખાલી અલંકારિક ભાષા છે, પણ તમે વાંચો તો આપણને ખ્યાલ છે કે કૃષ્ણજીના પિતા જે હતા નંદ મહારાજ, એમની પાસે 9 લાખ ગાયો હતી, રાઈટ. 9 lakh cows. એટલે એ વખતેનું જે સામર્થ્ય હતું, જે સંપત્તિ હતી, જે ઐશ્વર્ય હતું એ આપણને અત્યારે એમ અજુગતું લાગે, પણ એ બધું જે સત્ય હકીકત છે. એટલે કે હું ગાયો આપતો હતો અને ગાયો કેવી રીતે આપતો, એના શિંગડાઓ સોનેથી મળીને, અને જે ખરી હોય ગાયની ખરી એટલે પગની નીચે જે પેલો ભાગ હોય એ ચાંદીથી મળ્યું, અને પછી એને હાર પહેરાવું જેને કહેવાય કે હીરા મોતીના, અને રેશમી વસ્ત્ર આલંકિત કરીને પૂજા કરીને હું ગાયો દાનમાં આપતો. અને આટલું બધું દાન આપવાથી મને પણ થોડો ગર્વ તો થતો. જનરલી દાન આપે એને થોડો ગર્વ થાય, રાઈટ, કે ભાઈ મેં કર્યું છે. એટલે ઘણીવાર આપવા કરતા એ પોતાને જ આપતો હોય કે પોતાના ગર્વની વૃદ્ધિ થાય એ માટે. અને દાન આપવું જોઈએ તો દયા વગર આપવું જોઈએ, રાઈટ. પણ આ બધું જે છે એ બાય પ્રોડક્ટ થતું હોય છે ઘણીવાર. એનીવે કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, તો કે મેં એક બ્રાહ્મણને જેને કહેવાય હજારો ગાયો દાનમાં આપી. એ મારા પાસે આવ્યો. એટલે હવે એ બ્રાહ્મણ ઘરે ગયો અને ત્યાં આગળ
થી એ ગાયો જે આપેલી હતી એમાંની એક ગાય રાતે રસ્તો શોધીને પાછી રાજાનું જે ગૌશાળા હતી એમાં આવી ગઈ. બીજે દિવસે રાજા ઉઠ્યો અને બીજે દિવસે એને યજ્ઞ કરીને ફરીથી બીજા બ્રાહ્મણને ગાયો દાનમાં આપી, અને એમાં આજે પેલી પાછી આવેલી ગાય હતી એ પેલા દાનમાં જતી રહી, અને ત્યાં જતી રહી. હવે જે ઓરિજિનલ જે બ્રાહ્મણ હતો જેને પેલી ગાય દાનમાં આપી હતી એ બ્રાહ્મણને ખબર પડી ગઈ કે એક ગાય તો ઓછી છે, એટલે આવ્યો રાજા પાસે. રાજા, બહુ મોટું પાપ કર્યું તમે તો. આજે એ વખતે તો શું હતું કે બ્રાહ્મણોનું એક માન હતું. તમે વાંચો તો ભાગવતમમાં ખબર પડે કે સુદામા જયારે આવ્યા તો દ્વારકાપુરીમાં એક દ્વારપાલે એમને રોક્યા નથી. એટલે નો સિક્યોરિટી કેન સ્ટોપ, કારણ કે ધોઝ વેર રિયલ બ્રાહ્મણ, ખાલી કહેવાના બ્રાહ્મણ નહીં, રાઈટ? જે જન્મથી ના હોય, ગુણ અને કર્મથી બ્રાહ્મણ હોય, કે જે પોતાની આજીવિકા સિવાય વધારેનું કશું વિચારે નહીં અને હંમેશા ભગવાનનું જ્ઞાન લેવામાં અને ભગવાનનું નામ લેવામાં વ્યસ્ત હોય એવા. તો આ રીતે જે આ બ્રાહ્મણ હતો સીધો રાજાને એપ્રોચ કરી શકતો હતો. રાજાને મળ્યો અને એને કીધું કે મારી ગાય પાછી તમારી પાસે આવી ગઈ, એ તો તમને મોટામાં મોટું પાપ લાગ્યું. રાજાએ કીધું કે હું તપાસ કરાવું. તરત રાજાએ તપાસ કરી કે વાત સાચી છે. પછી રાજા 1 મિનિટનો પણ થોપ કર્યા વગર સીધો બીજા બ્રાહ્મણ પાસે જાય છે જેને ગાય જતી રહી હતી, કારણ કે હી વોઝ વેરી ઇન્ટેલિજન્ટ, હી ન્યુ કે મેં આટલા બધા પુણ્ય કર્યા છે, મેં આટલા બધા તપ યજ્ઞ કર્યા છે, પણ જો આ એક ખોટું પડ્યું ને તો મારા બધા જ કામ ઉપર પાણી ફરી જશે. અને હંમેશા જે છે પુણ્ય કર્મો વાળો જે કારોબાર છે ને એ આવો જ હોય છે, બહુ જ રિસ્કી. તમને એમ માનો કે તમે આટલું દાન આપી દો, તમે આટલું તેમ કરી દો, પણ એ દાન આપવા વાળો વ્યક્તિ જો તમારી ધનને દુરુપયોગ કરે તો એનું પણ પાપ આપણને લાગે. તમે કોઈ વ્યક્તિને પૈસા આપો ને એ વ્યક્તિ પછી એ પૈસામાંથી કંઈક ખોટું કાર્ય કરે તો એનું પણ આપણને પાપ લાગે. એટલે સહી વ્યક્તિને દાન આપવું બહુ જરૂરી છે. 17મા અધ્યાયમાં આપણે જોઈશું ડિટેલમાં. પણ એ ગભરાયો અને બીજા બ્રાહ્મણ પાસે ગયો અને એને કીધું કે તમને આ ગાય મને પાછી આપી દો, એના બદલામાં હું તમને બીજી 1000 ગાયો આપવા તૈયાર છું. તો પેલો બ્રાહ્મણ કહે કે તમને શરમ નથી આવતી? એકવાર આપેલી ગાય પાછી આપવા આવ્યા, તમને ડબલ પાપ લાગે, તમે મારી પાસેથી પાછી માંગો છો. જાઓ તમે જઈને પેલા બ્રાહ્મણને સમજાવો. રાજા પાછો દોડતો પહેલા બ્રાહ્મણ પાસે જાય છે કે હવે હું તમને 1 લાખ ગાય આપવા તૈયાર છું, પણ તમે એ ગાયને ભૂલી જાઓ. તો પેલો બ્રાહ્મણ કહે છે કે તમે મને શું ધાર્યો છે? બ્રાહ્મણ એટલે શું કે જેને જરૂર હોય એટલું જ રહે. મારી પાસે જેટલા શિષ્યો હતા એટલી ગાય મેં લીધી, એનાથી એક વધારે ના ખપે ને એક ઓછી ના ખપે મને, અને બીજું કે મારે તો એ જ ગાય જોઈએ. અને પછી બંને બ્રાહ્મણો રાજાની સામે જ લડવા મંડી પડે છે, અને રાજા જોઈને ખૂબ જ જેને કહેવાય કે દુઃખી થાય છે, અને બંને બ્રાહ્મણો ન બોલવાના શબ્દો કહે છે રાજાને. રાજાને કહે છે કે તારે આ તો સહન કરવું જ પડશે, નૃગ રાજાને. અને રાજા ખૂબ દુઃખી થાય છે, અને થોડા સમયમાં તો રાજાનું મૃત્યુ થઈ જાય છે. મૃત્યુ થાય છે, યમરાજ પાસે જાય છે, યમરાજ એમની પ્રશંસા કરે છે કે તમે તો ખૂબ પુણ્ય કર્યા છે, ખૂબ દાન કર્યું છે, તમે અનેક જેને કહેવાય કે લાખો વર્ષો સુધી તમે સ્વર્ગલોકમાં આનંદ કરી શકો છો. પણ એટલે જેવું પણ કીધું રાજાએ એમને રોક્યા. તમે ના બોલશો, મને ખબર છે મેં શું પાપ કર્યું છે. એક બ્રાહ્મણની ગાય મેં બીજા બ્રાહ્મણને દાનમાં આપી દીધી છે, એટલે એ મારું પ્રોબ્લેમ છે. તો કે ઓકે, તમને 2 ચોઈસ છે. તમે તમારા બધા પુણ્ય કર્મોને પહેલા તમારે ભોગવવા હોય તો તમે લાખો વર્ષો સુધી સ્વર્ગમાં રહી શકો છો, અથવા તમે જે આ પાપ છે, પાપનો જે ઉપચાર છે, દાખલા તરીકે તમારે એ પાપના ફળ રૂપે તમારે ગરોળી બનીને પડી રહેવું પડશે ઘણા સમય સુધી કૂવામાં. તો એ તમારે કરવું છે કે આ કરવું છે? રાજા અગેન આપણે પહેલા વાત કરી, બુદ્ધિશાળી હતો. કોઈ પણ વસ્તુનું ટેન્શન હોય તો તમે ગમે તેટલો આનંદ હોય તો ભોગવી ના શકો, રાઈટ? તમારા દિલમાં કંઈક ખોટ હોય કે તમારા જીવનમાં કંઈક ખોટ હોય અને પછી તમારું ગમે તેટલું તમારે સંપત્તિ હોય, ગમે તેટલું સામર્થ્ય હોય, તે ખોટ જ મગજમાં ચાલ્યા કરે. અને છોકરાને તમે એમ કહો કે આટલા દાખલા પતી જાય, આજે તારે પતાવવાના છે, એટલે પહેલા રમવા જેવું છે કે દાખલા પતાવવા છે? છોકરો કે પહેલા પતાવી દેવા દે, નહીં તો રમતી વખતે પણ મગજમાં દાખલા આવે, રાઈટ? સો ઓલ ઇન ઓલ રાજાએ સિલેક્ટ કર્યું કે ભાઈ હું તો પહેલા પાપ ભોગવીશ, એટલે આમાં બનીને પડ્યો છે, ગરોળી બનીને. આ કથા સાંભળી બધા જ જે દ્વારકાના જનો હતા, ખૂબ એને કહેવાય કે એમની પણ આંખો ખુલી ગઈ કે પુણ્ય કર્મ કરવા માત્રથી એમાંથી છુટકારો થતો નથી, કારણ કે પુણ્ય કર્મમાં ક્યાંક ને ક્યાંક આપણે એવા ફસાઈ જઈએ કે જેથી કરીને આપણે છેવટે એનું ભોગવવું પડે. તો પછી એને પૂછ્યું બધાએ દ્વારકાજનોએ કે ભાઈ તમે આટલું બધું કર્યું ને ગરોળી બન્યા, તો પણ તમે કેવી રીતે તમારો ઉદ્ધાર થયો? એટલે એને કીધું કે હા, મને યાદ આવે છે, હું બધાને દાન આપતો હતો ત્યારે કે એક ભક્ત મારી પાસે આવેલું અને એણે કીધેલું કે મારી પાસે રાધા કૃષ્ણ છે અને એમની હું રોજ જે કહેવાય કે પૂજન અર્ચન પ્રાર્થના કરું છું, મને મારા માટે મને એના માટે મંદિર બનાવી આપો. એટલે
એની બે ઈચ્છાઓ હતી. એક તો મને મંદિર બનાવી આપો અને બીજું કે શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમ એ મારે ઘણા બધા લોકોને વહેંચવા છે. તો એ વખતે તો શું કે લેખિત પ્રતિ બનતી એટલે લખીને બનાવતા. તો કે મને 1000 પ્રતિઓ બનાવી આપો. રાજાએ બધા જ પૈસા આપેલા અને એ ભક્ત ખૂબ ખુશ થઈને એને આશીર્વાદ આપેલા કે તને ભગવાનના દર્શન થશે. એટલે રાજા કે એ મને આશીર્વાદ અત્યારે ફળ્યો કે મને આ કૂવામાંથી કાઢવા માટે ભગવાન ખુદ આવ્યા અને એમના સ્પર્શથી મને આ દિવ્ય દેહ મળ્યો છે. એટલે તમે જુઓ ભક્તોની કરુણા કેટલી હોય છે. એક તો ભગવાનના પુત્રો જે છે એ ભક્ત છે અને એ ભક્ત જે છે એને ડાયરેક્ટ ભગવાનનો કોન્ટેક્ટ હોય છે. આપણો તો કોન્ટેક્ટ હોતો નથી, રાઈટ? અને ભક્ત જે છે એને એટલું સમર્પણ કર્યું હોય, એને એટલું જેને કહેવાય કે આપણે સરેન્ડર શરણાગતિ લીધી હોય અને આખો દિવસ ભગવાનની સેવા કરતા હોય. આ બે કારણના લીધે એને ડાયરેક્ટ કોન્ટેક્ટ હોય. એટલે આપણે ડાયરેક્ટ ભગવાનને કહીએ એના બદલા કોઈ ભક્ત જો સાચો હોય અને એ જો આપણા વતી ભગવાનને કહે તો એની અસર તરત થાય છે અને ભગવાનને દોડતા આવવું પડે છે, રાઈટ? તો એને કીધું કે મને એ ભક્તનો આશીર્વાદ હતો, એના કારણે મારી મુક્તિ થઈ. અને દિવ્ય દેહ એટલે શું ખબર છે ને? દિવ્ય દેહ એવો હોય કે એમાં ઐશ્વર્ય ભગવાન જેટલા ઐશ્વર્ય હોય એમાં, અને એને ભગવત ધામમાં જવા માટે મળ્યું. અને આખા માટે જે મેઇન ઇસેન્સ છે આ વાર્તાનો, એ ઇસેન્સ શું છે આ ઘટનાનો કે કર્મકાંડ ગમે તેટલા કરશું તો પણ આપણને મુક્તિ જે છે અથવા તો આપણે ક્યાંય ને ક્યાંય એમાં ફસાવાના ચાન્સ છે. મુક્તિ મળવાના ચાન્સ ઓછા છે. કારણ કે અલ્ટિમેટલી એ ભોગવવા માટે આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિની સાયકલમાંથી પાસ થવું તો પડે જ છે. એટલે ધીસ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. આ જે કર્મયોગ છે, કર્મયોગ આપણે એમ સમજીએ કે ખાલી સારા કર્મો કરું તો ચાલે અને સારા દાન તપ યજ્ઞ કરું તો ચાલે, તો ના ચાલે. એના માટે અહીંયા આગળ આ ઘટના જે છે એ બહુ જ જેને કહેવાય થોટફુલી વિચારપૂર્વક અહીંયા આગળ મૂકવામાં આવી છે. હવે અર્જુન પૂછે છે, જ્ઞેય સ નિત્ય સંન્યાસી યો ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ નિર્દ્વંદો હિ મહાબાહો સુખમ બંધાત પ્રમુચ્યતે. ભગવાન કહે છે, સોરી ઇટ ઇઝ કરેક્શન, ભગવાન બોલે છે કે જે મનુષ્ય કર્મફળનો ના તો તિરસ્કાર કરે, એટલે આપણે ધન આવતું હોય તો તિરસ્કાર ના કરવાનો. ભગવાન ક્લિયરલી કહે છે, બરાબર? ગમે તેટલો આપણને જેને કહેવાય કે ઐશ્વર્ય આવતું હોય તો કહેવાય ને કે લક્ષ્મી આવે તો મોં ધોવા નહીં જવાનું. ભગવાન ના પાડે છે કર્મફળનો તિરસ્કાર કરવાનું નહીં. બીજું કે ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ, એટલે જે એની પાછળ ગાંડો પણ ના થઈ જાય, રાઈટ? અને એને નિત્ય સંન્યાસી જાણવો અને એ જે છે એ ભૌતિક બંધનને સહજમાં પાર કરી જાય, કારણ કે એ હંમેશા ભગવાનની નજીક જઈ શકે. પરિણામોનો ત્યાગ જે છે એના કરતા જે કે છે ક્રિયાના ત્યાગ કરતા પરિણામોનો ત્યાગ કરવો વધારે સારો છે. આ એવી જ એક ઘટના છે કે આપણે કેવી રીતે આવી રીતે નિર્દ્વંદ કેવી રીતે થઈ શકીએ, એની જે ઇમ્પોર્ટન્સ છે એ આપણે હરિદાસ ઠાકુર પાસેથી જાણી શકીએ. આ તો ઘટના લગભગ ખાલી 500 વર્ષ પહેલાની જ છે, જેને કહેવાય કે બધા એવું વિચારે કે માઇન્ડનો કંટ્રોલ કેવી રીતે કરવો અથવા તો ત્યાગ કેવી રીતે કરવો, પણ એમની ઘટના પરથી આપણને બહુ જ જેને કહેવાય કે પ્રેરણા મળે છે. હરિદાસ ઠાકુર જે છે એ એમનો જન્મ મુસ્લિમ પરિવારમાં થયો હતો અને જે ચૈતન્ય મહાપ્રભુ જયારે આવ્યા ધરાતલ પર, શ્રી કૃષ્ણજી પોતે 500 વર્ષ પહેલા ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા, ત્યારે એમને જન્મ લીધો અને એ ભગવાનના એટલા અનન્ય ભક્ત હતા કે ચૈતન્ય મહાપ્રભુ પોતે રોજ એમને મળવા જતા. જયારે જગન્નાથપુરીમાં હતા ત્યારે મેં તમને આપણે ક્લાસ ચાલુ થયો એ પહેલા બતાવ્યું હતું કે જયારે એ દેહ છોડે છે તો ચૈતન્ય મહાપ્રભુ એમનો દેહ હાથમાં લઈને કીર્તન કરે છે. એટલે હી વોઝ સો એક્ઝોલ્ટેડ પર્સન. પણ આ બહુ પહેલાની વાત છે. એ જયારે એ કલકત્તામાં રહેતા હતા ત્યારે એ એકદમ યંગ, જાણે કે યુવાવસ્થા કહેવાય ને, તરુણાવસ્થામાં એ પોતાનું ઘર ત્યાગ કરે છે અને એ બાજુમાં બેનાપોલ નામે એક જેને કહેવાય જંગલ હોય છે, જંગલમાં એ નિવાસ સ્થાન ગ્રહણ કરે છે. સરસ કુટિયા બનાવે છે અને નાની કુટિયા બનાવી એની આગળ એક તુલસીનું રોપણ કરે છે અને રોજ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એના એ રોજ 3 લાખ જપ કરતા. 3 લાખ, તમે વિચારો, 3 લાખ જપ એટલે 292 માળા થાય, 192 માળા થાય આઈ થિંક. તો એટલા બધા જપ એ કરતા. આપણે તમે વિચારો કે 16 માળા કરતા લગભગ આપણને 2 કલાક થાય છે, થોડુંક ઝડપથી કરીએ તો 1.5 કલાક થાય, રાઈટ? તો આવી રીતે 192 માળા કરવી હોય તો કેટલી વાર લાગે? લગભગ સમજો કે 15 કલાક જેવું લાગે, રાઈટ? સવારના 5 વાગે ચાલુ કરી હોય તો રાતના 11 વાગ્યા સુધી ચાલે, કન્ટિન્યુઅસ જો કર્યા કરીએ તો. અને એ જેમ જેમ કરીએ એમ શક્તિ આવે, રાઈટ? લોકો એમ કહે કે મારાથી આ વ્યસન નથી છૂટતું, કે મારાથી માંસાહાર નથી છૂટતો, કોઈ કહે કે મારાથી જુગાર નથી છૂટતો, કોઈ કહે મારાથી વ્યભિચાર નથી છૂટતો. તો દેટ ઇઝ ફાઇન. પ્રભુપાદે જયારે આ આંદોલન અમેરિકામાં ચાલુ કર્યું ત્યારે એમની પાસે જે યુવકો આવેલા, હિપ્પી યુવકો, એ આ બધું જ કરતા હતા.
ત્યારે પ્રભુપાદે એમને છોડવાનું નથી કીધું, પણ જેમ જેમ જપ કરતા ગયા, જેમ જેમ હરે કૃષ્ણનું કીર્તનમાં એ સામેલ થતા ગયા, ઓટોમેટિકલી એમનામાં એટલી માનસિક શક્તિ આવતી ગઈ કે એ લોકો છોડી શકે. છોડવું કંઈ ઈઝી છે? તમે કોઈને એમ કહો ચોરી કરતો હોય કે કાલથી ચોરી નહીં કરવાની, તો એ બંધ કરી શકે? ન કરી શકે, રાઈટ? બીજું દાખલા તરીકે કોઈ કસાઈ હોય, એને કહો કે કાલથી તું કસાઈનો ધંધો બંધ કરી દે, કરી શકે? ન કરી શકે. પણ જો હરિનામ ચાલુ કરે, હરે કૃષ્ણ મહામંત્ર જપવાનું ચાલુ કરે, તો ધીમે ધીમે એને રિયલાઇઝ થાય, એટલી શક્તિ મળે કે મારે આ ઓછું કરવું જોઈએ, આ બંધ કરવું જોઈએ. ધેટ ઇઝ વોટ ધ પાવર ઓફ હરિનામ. એટલે હરે કૃષ્ણ મહામંત્રના 3 લાખ જપ કરતા હતા આપણા હરિદાસ ઠાકુર. અને એમની દેહની કાંતિ તમને દેખાય છે, કેટલા અદ્ભુત એમનો દેહ છે. અને એમની આંખો જુઓ, મોટી મોટી કમળ જેવી એમની આંખો છે. અને ખૂબ જ જેને કહેવાય કે અદ્ભુત આધ્યાત્મિક ગુણો હતા એમનામાં. એટલે બધા જ ગામના જ્યાં પણ જાય ત્યાં ગામના લોકો એમના દર્શન કરવા આવે. પહેલા તો સમાજ એવો હતો ને, અત્યારે હતો તો શું છે, લોકો પાસે ટીવી ને મોબાઈલમાંથી સમય ના મળે, પણ એટ ધેટ ટાઈમ તો આખી સંસ્કૃતિ ઊંચી હતી. એટલે લોકો હંમેશા મહાપુરુષના દર્શન કરવા આતુર રહેતા. એટલે આ તો ભગવાનના અનન્ય ભક્ત હતા, અને એટલા માટે લોકો હંમેશા ગામમાંથી એમના દર્શન કરવા આવતા. પણ ગામમાં એક જમીનદાર હતો, એનું નામ હતું રામચંદ્ર ખાન. હવે એ માણસને બહુ જ ઈર્ષા ભગવાનના ભક્તોની. એટલે એને બહુ પ્રપંચ પેંતરા કર્યા કે આ જે હરિદાસ ઠાકુર છે એને બધા ગમે તેમ કરીને એને નીચો પાડવું અને બધાની નજરોમાં એ નીચા પડે. એટલે એમને ઉપસાવવાનો પ્રયત્ન કરે, એમને તકલીફ આપવાનો પ્રયત્ન કરે. પણ ભગવાનનો ભક્ત હોય એટલે એને જેને કહેવાય ને કે ગુસ્સો ઓછો આવે, કારણ કે એને ખબર હોય કે આ જે કંઈ પણ કરે છે અજ્ઞાનથી કરે છે, બાકી બીજો કોઈ પ્રોબ્લેમ નથી. એટલે એને નિગ્લેક્ટ કરતા, અને કોઈ પણ રીતે એમના પ્રપંચમાં એ ફસાયા નહીં. એટલે એને નક્કી કર્યું કે હવે કંઈક નવું વિચારવું પડશે. એટલે એને ગામની જે વેશ્યા હતી એ વેશ્યાલયમાં એમને બધાને બોલાવી અને કીધું કે પેલો જે બેનાપોલના જંગલમાં બેઠો છે ને, એ ઢોંગી છે એક નંબરનો, કે એટલે મારે એનો ઢોંગ ઉઘાડો પાડવો છે. તમારામાંથી કોણ મને એને એમાંથી બહાર કાઢી શકે? તો એક આકર્ષક યુવાન જે ગણિકા હોય છે એ આવે છે, અને એ કહે છે કે આ તો મારા માટે 3 દિવસનું કામ છે, કે તમે મને આપો, હું કરી દઉં. તો એને કીધું કે અમુક રકમ નક્કી રહી, કે આટલી રકમ હું તને આપીશ, અને કે તારી પાછળ મારા ચોકીદાર સિક્યોરિટી વાળા પણ આવશે. એટલે કે ના, પહેલા દિવસે ના મોકલતા, પહેલા દિવસે મને એમને ફસાવા દો, પછી બીજા દિવસે તમે મોકલજો અને એમને પકડીને આખા ગામની વચ્ચે જાહેર કરી દેજો. તો આખી ડીલ ફિક્સ થઈ ગઈ. અને હરિદાસ ઠાકુર તો જે છે એ એમના જે રોજના 3 લાખ જપ હોય એ કરતા જ હોય છે. અને આ જે ગણિકા હોય છે એ રાત્રે જેવું અંધારું થાય છે એવું તરત જ વ્યવસ્થિત તૈયાર થઈને એ જાય છે ત્યાં આગળ, અને ત્યાં તૈયાર થઈને જાય છે. બહાર તો તુલસી ક્યારો જોવે છે. આખું તો વાતાવરણનો ઘણો ફેર હોય ને. અમુક વાતાવરણમાં માણસ ગમે તેવો માણસ જાય તો બી એનું જે દિમાગ હોય થોડુંક તો એની ઉપર અસર આવે કે આ જગ્યા કંઈક અલગ છે. બીજી વાત કે એ વખતે સંસ્કૃતિ હતી. ઇવન અત્યારે પણ તમે જુઓ કે ગમે તેવો માણસ હોય કે એની દુકાન હોય ને, દુકાનમાં થોડું ઓછું તોલતો હોય તો પણ સવારના જઈને અગરબત્તી ફેરવીને ઘંટડી તો વગાડે, કારણ કે સંસ્કૃતિ તો છે. ભલે એનો વ્યવસાય થોડો એવો છે, પણ મગજમાં જેને કહેવાય કે એક આઈડિયલ છે કે ભાઈ આની આ કરવું જોઈએ મારે. એટલે આ પણ ત્યાં આગળ જાય છે, તુલસીને પગે લાગે છે, અને પછી હરિદાસ ઠાકુર પાસે જઈ અને એમને પણ પગે લાગે છે. અને પછી આ બધું કામ કરવા આવે એ તો બધા હોશિયાર જ હોય. એટલે એને કીધું કે તમે પગે લાગીને કહે છે કે તમે તો બહુ મહાન ભગવાનના નામના પ્રચારક છો, તમારા જેવું વિદ્વાન તો મેં હજી સુધી કોઈ જોયું નથી, કે તમે કેટલા બધા લોકોને ભગવાનના માર્ગે વાળો છો, એટલે તમે ખૂબ મહાન છો. પછી આગળ બોલે છે કે તમારા દેહની કાંતિ એટલી સુદ્રઢ છે અને તમે એટલા આકર્ષક છો કે મને તમને આલિંગન કરવાની ઈચ્છા થાય છે. કોઈ સ્ત્રી એવી ના હોય કે તમને જોઈને તમને આલિંગન કરવાની ઈચ્છા ના થાય. એટલે કે હું એ ઈચ્છા સાથે તમારી પાસે આવી છું. અને તમે તો કે ભક્ત છો, ભક્ત બધાની ઈચ્છા પૂરી કરે, તમારે મારી પણ ઈચ્છા પૂરી કરવી પડશે. અને પછી ત્રીજું વાક્ય કહે છે કે જો તમે મને મારી ઈચ્છા પૂરી નહીં કરો તો હું અત્યારે જ મારા દેહનો ત્યાગ કરીશ. મારો આત્મા અને મારો શરીર સાથે રહી શકશે નહીં. એટલે શરૂઆત ક્યાંથી કરી? શરૂઆત કરી એમની જેને કહેવાય કે ખુશામત કરવાથી. અને એન્ડ શેનાથી કર્યો? ધમકીથી એન્ડ કર્યો. એટલે આ બધું એક વાક ચાતુર્યમાં આવે ને, કે બોલવાની જે ચતુરાઈ હોય એમાં આ બધું આવે. આ બધું કીધું અને હરિદાસ ઠાકુર બહુ જ સ્મિત સાથે કહે છે કે ઓકે, હું સમજી ગયો અને હું ચોક્કસ તમારી ઈચ્છા પૂરી કરીશ. અને પણ મારી એક પ્રતિજ્ઞા હોય છે કે મારે રોજ અમુક જપ કરવાના હોય છે, તો તમે અહીંયા બેસો અને હું જે હરે કૃષ્ણના મંત્ર કરું છું તમે સાંભળો. જેવા મારા મંત્ર પૂરા થઈ જાય એટલે તરત જ હું તમારી ઈચ્છા પૂરી કરીશ
ચોક્કસ પૂરી કરીશ. એટલે એ એવું કહે છે, એટલે જે ગણિકા હોય છે ત્યાં બેસી જાય છે. બંને એકબીજાને જુઓ કે એમ કહેવાય કે પટાવી રહ્યા છે એવું. ગણિકાને એમ છે કે હું આમને ફસાવી દઉં, અને હરિદાસ ઠાકુર બી એ બાને એમને હરિનામ સંભળાવે છે. આખી રાત હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જપ ચાલે છે, અને એમના મોંએથી ગણિકા સાંભળે છે. સવારના 5 વાગી જાય છે, પણ જે હરિદાસ ઠાકુર છે એ તો હજી જપ ચાલુ જ છે. એટલે ઊભી થાય છે ને કે જુઓ કે તમે મને દગો કર્યો, તમે મને કીધું હતું કે તમે મારી ઈચ્છા પૂરી કરશો, પણ તમે તો હજી પણ માળા કરી રહ્યા છો. હરિદાસ ઠાકુર કહે છે કે મેં આ વખતે જે છે 1 કરોડ મંત્રનો મેં નિયમ લીધેલો છે. આ મહિનામાં મારે 1 કરોડ મંત્ર કરવાના છે, એટલે કે હું આખી રાત મેં ચાલુ રાખ્યા, હજી પૂરા નથી થયા. કાલે તું ચોક્કસ આવજે. કાલે તો હું આજે આખો દિવસ જપ કરીશ, એટલે લગભગ પતી જવા આવશે, એટલે હું ચોક્કસ તારી ઈચ્છા પૂરી કરીશ. તો પેલી ગણિકા પાછી જાય છે, જમીનદારને કહે છે કે આ તો આવું થયું, આ કઈ ઢોંગી લાગતો નથી મને. જમીનદાર કે ના ના, તને શું ખબર, કે મને ખબર છે પાક્કો ઢોંગી છે, તું તારે આજે ફરીથી જજે. સાંજે પેલી તો જાય છે, અને ત્યાં આગળ પહોંચે છે તો હરિદાસ ઠાકુરના તો જપ ચાલુ જ છે. તો આ બી બેસીને બાજુમાં હરિ હરિ કૃષ્ણ કૃષ્ણ બાજુમાં બેઠી બેઠી એ પણ એ કરે છે. કારણ કે શું, વાતાવરણનો બી પ્રભાવ હોય, અને બીજું કે સંસ્કૃતિનો પણ પ્રભાવ હોય. અને પછી એ એમ કે હરિદાસ કહે છે આજે તો ચોક્કસ તારી ઈચ્છા પૂરી થશે, આજે મારા જપ પૂરા થવામાં જ છે. એમ કરતા કરતા ફરીથી આખી રાત નીકળી જાય છે, અને સવારે કહે છે કે જો હવે મને ચોક્કસ મારી ગણના પ્રમાણે હું 99 લાખ ઉપર પહોંચી ગયો છું, એટલે 1 કરોડ આજે તો ચોક્કસ પૂરા થઈ જશે, તું સાંજે આવજે, તારી ઈચ્છા પૂરી થશે. અને ત્રીજે દિવસે તો એ સાંજે જ પહોંચી જાય છે, રાત્રે નહીં. અને આ જપ ચાલુ જ હોય છે, બેસે છે, અને જેવું હરિદાસ ઠાકુર હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે બોલે છે, અને તરત જ એને આંખોમાંથી પાણી આવી જાય છે ગણિકાના, અને એમના ચરણે પડે છે. એને ખબર પડે છે કે આ તો ભગવાનના અનન્ય ભક્ત છે, કે મને માફ કરો, કે હું તો વ્યવસાય જ પાપી છું, મારો તો વ્યવસાય જ પાપ છે, હું કોઈ સામાન્ય સ્ત્રી નથી, હું તો તમને ફસાવવા માટે આવી હતી. ને આખું એનો જે પેંતરો હોય છે એમને કહે છે. હરિદાસ ઠાકુર હસતા હસતા કહે છે કે મને તો પહેલા જ દિવસે ખબર પડી ગઈ હતી, તું અહીંયા આવી એ પહેલા જ મને તો ભગવાને જ્ઞાન આપેલું, અને આવી રાત્રે કોઈ સામાન્ય સ્ત્રી તો આવે જ નહીં, પણ તારો ઉદ્ધાર કરવા માટે હું અહીંયા ટકી રહ્યો છું. હવે જે આ ગણિકા હોય છે એમનું શરણકરણ કરે છે કે હવે તમે મને ગુરુ બનાવો, મને મારા ગુરુ બનો, અને મને આ જે ભયંકર સંસાર જે છે એમાંથી ઉગારો. હરિદાસ ઠાકુર એને કહે છે કે તું તારું બધું ધન છે જે નિર્ધન ભક્તો હોય એમાં દાન આપી દે, અને આ જે મેં બનાવી છે કુટિયા એમાં આવીને જ તું રહેજે. હું તો હવે અહીંથી જઉં છું, રોજ તુલસીને પાણી પાજે અને હરે કૃષ્ણના જપ કરજે. અને ખરેખર આ ગણિકાનું હૃદય પરિવર્તન થઈ ગયું. બધું જ જે એનું ધન હતું એને દાન કરી દીધું. માથું આખું જેને કહેવાય કે શેવ કરાવી નાખ્યું, ટકો કરાવી દીધો, અને એક જ વસ્ત્ર ધારણ કરીને હરિદાસ ઠાકુરની કુટિયામાં રહ્યા છે, અને તુલસીને સામે પોતાના ગુરુની જેમ જ એ રોજ 3 લાખ જપ કરે છે એ પણ. અને એટલી મહાન બની જાય છે, કારણ કે ખાવાનું બી એટલું લિમિટેડ, જે કંઈ આવે થોડું ઘણું એ ખાય, બાકી જપ ચાલુ ને ચાલુ. એના બધા જ કલ્મશા હૃદયના સાફ થઈ જાય છે, અને ભગવાનની ભક્તિનો જન્મ થાય છે. કારણ કે ભક્તિ એ પ્રેમ છે, એ પ્રેમ જે છે એ ઇઝીલી ના આવે, રાઈટ, ઇટ ટેક્સ ટાઈમ. તો એ એમના હૃદયમાં જન્મ લે છે. અને પછી તો મોટા જેને કહેવાય એ વખતના ભગવાનના ભક્તો, વૈષ્ણવો અને જે દાર્શનિકો હોય એ એને મળવા આવતા, સ્પેશિયલ એની પાસે વાર્તાલાપ કરવા માટે આવતા. એટલી મહાન એ ગણિકા બની જાય છે, અને ભગવાનની અનન્ય ભક્ત બને છે. અને ચારે બાજુ હરિદાસ ઠાકુરની જેને કહેવાય કે નામ થઈ જાય છે, કે ભાઈ એમને એક ગણિકાને પણ ઉદ્ધાર કરીને ભક્ત બનાવી દીધી. એટલે આના ઉપરથી જાણવાનું છે કે દાખલા તરીકે વિશ્વામિત્ર મુનિ હતા, એ પણ મેનકાથી જેને કહેવાય કે ફસાઈ ગયા હતા, રાઈટ. મોટા મહાનુભાવોની વાતો આવે છે કે દરેક જણ કંઈક ને કોઈક રીતે સપડાય છે, પણ જો ભગવાનનો ભક્ત હોય તો એ જે છે એ પોતાની ઇન્દ્રિયોને વધુ સરળતાપૂર્વક અને વધુ જેને કહેવાય કે કંટ્રોલપૂર્વક એને ભગવાનનું નામ લઈ શકે છે. એટલે કર્મયોગ જે છે, કર્મયોગમાં આગળ બનવું હોય તો જો આ શ્લોકમાં આવે છે, બ્રહ્મણ્યાધાય કર્માણી સંગમ ત્યક્ત્વા કરોતિ લિપ્યતે ન સ પાપેન પદ્મપત્રમિવાંબસા. આ બધું સાંભળીએ તો આપણને એવું લાગે કે આ બધું કેવી રીતે શક્ય છે યાર, આવું તો કંઈ થોડું પોસિબલ છે. યસ, ઇટ ઇઝ પોસિબલ. હાઉ? આ હરિદાસ ઠાકુરનો એટલા માટે અહીંયા દાખલો આપવામાં આવ્યો છે કે આ શક્ય છે, આ જીવનમાં જ શક્ય છે. પણ આપણે ધૈર્ય રાખીને, તમે જેવી રીતે ધૈર્ય રાખીને આજે 5મા દિવસે પણ આવ્યા છો, એવી રીતે થોડુંક ધૈર્ય રાખીને અને નિશ્ચયપૂર્વક જો આપણે જપ કરીએ, રોજ જે હરે કૃષ્ણની માળા કરીએ, ધીમે ધીમે બને એટલા જપ વધારીએ, તો આ શક્યતા છે કે આપણે પણ આપણા જે મન છે એને ફોકસ કરી શકીએ એક જગ્યા ઉપર. અને એ ફોકસ થયેલું મન છે આપણને સંસારિક કાર્યોમાં પણ બહુ જ પ્રગતિ આપે આપણને. ભગવાન કહે છે જે મનુષ્ય
કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કરે તે કમળપત્ર જળથી અસ્પૃશ્ય રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. કમળનું પત્ર છે ને એના ઉપર પાણી ટકતું નથી, રાઈટ? મોટા મોટા બિલ્ડિંગોની ડિઝાઇન હોય ને એનું ફેસેડ ડિઝાઇનમાં પણ જ્યારે ઇનિશિયલી જ્યારે સ્કાય સ્ક્રેપર બનવાના શરૂઆત થયા ત્યારે આ કોન્સેપ્ટને પહેલા સ્ટડી કરવામાં આવ્યો કે કેવી રીતે કચરો કે ધૂળ કે પાણી છે એની દિવાલો ઉપર ના ટકે, કારણ કે જ્યારે 70 કે 100 કે એનાથી વધારે માળની બિલ્ડિંગ બનાવવામાં આવે તો એને રોજ સાફ ના કરી શકાય. ઇટ ઇઝ નોટ પોસિબલ, રાઈટ? તો એ જે આખો કોન્સેપ્ટ છે એ આના ઉપરથી આવ્યો. તો એવું જ આપણું જીવન બનાવવું હોય તો કેવી રીતે બની શકે એ આપણને આનાથી ખબર પડે છે કે કંઈ પણ કામ કરો તો એ કેના માટે કરો? ભગવાન માટે કરો. એટલે ઇટ ઇઝ પોસિબલ. એવું નથી તમે કરોડ રૂપિયા કમાવો હોય તો એના માટેની મહેનત કરો, પણ તમારું ગોલ ક્લિયર હોવું જોઈએ કે કમાઈને પછી મારે શું કરવાનું છે. મારે પૈસાને કે એ શક્તિ જે છે અથવા તો એ સામર્થ્ય છે એને કઈ ને કઈ રીતે ભગવાન સાથે કનેક્ટ કરવાની છે. હનુમાનજીએ છે એ પ્રભુને અર્પણ કરવાના હેતુથી લંકાનું દહન કર્યું. એવું નહીં કે મારી શક્તિ બતાવું એટલા માટે, રાઈટ? એટલા માટે એમનું કામ છે એ બધા લોકો જે છે કે વખાણે છે. તમે જુઓ અહીંયા આગળ અમેરિકાના ટોમ્કિન્સન પાર્કમાં શ્રીલા પ્રભુપાદ રોજે 3 થી 4 કલાક જે કહેવાય હરે કૃષ્ણનો કીર્તન કરતા. તમે જુઓ કેટલા ધ્યાનથી સાંભળી રહ્યા છે. તત્ શ્રુણુ સાંભળવાનું બહુ જ મહત્વ છે. પ્રભુજી ઓડિયો ક્લિયર નથી. ઓકે, ઇટ વોઝ ક્લિપ ઓનલી, પણ પ્રભુપાદ કેટલા ધ્યાનથી સાંભળી રહ્યા છે ને એના માટે આ ક્લિપ ખાસ બનાવવામાં આવી હતી. બીજું કાંઈ ના દેખાય ને તો આટલું સમજવાનું બહુ જરૂરી છે. હરિદાસ ઠાકુરે એવું કીધું છે કે તમે ઘરમાં જ્યારે જપ કરો ને તો ખાલી 4 દિવાલો સાંભળે ને તો બી ઇમ્પોર્ટન્ટ છે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે કીધું છે. એમના જ્યારે શિષ્યો હતા તો એ શિષ્યો જ્યારે બહાર જાય તો કે અમે રોડ પર કીર્તન કરવા તમે મોકલો છો, પણ કે લોકો તો પોતાની ધૂનમાં જતા રહે છે અને તમે એમ કહો કે ભાઈ તમારા મંદિરમાં કે કોઈ જગ્યાએ કરો તો ત્યાં આગળ કે એકલા શું કરીએ? તો ભક્તિ સિદ્ધાંત ઠાકુર કહે છે 4 દિવાલો તો છે ને કે એ તો સાંભળશે ને. હરિદાસ ઠાકુરે ત્યાં સુધી કીધું છે કે તમે જ્યારે હરે કૃષ્ણ મહામંત્ર બોલો છો ત્યારે તમારા ઘરમાં એક નાની ગરોળી હોય અથવા તો એક કીડી હોય અથવા તો કોઈ વંદો હોય, એનું પણ કલ્યાણ થાય છે. તમે વિચારો. એટલે આ વસ્તુ એવી છે કે અજ્ઞાત સુકૃતિ જેને કહેવાય બહુ મોટી આપે છે આ વસ્તુ. આ જે હરે કૃષ્ણ મહામંત્ર છે એટલા માટે આ મંત્ર મોટેથી બોલવાનો હોય છે કે આપણે સાંભળવાનો હોય છે. ને બીજું કોઈ પણ જીવ હોય આપણી આજુબાજુમાં એ ભલે બીજા ગમે તે કામમાં હોય એ સાંભળે તો એનું પણ ભલું થઈ જાય. ભગવાન અહીંયા હવે બીજી વ્યાખ્યા આપે છે. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની સુની ચૈવ સ્વપાકે છે પંડિતા સમદર્શિન. પંડિતની વ્યાખ્યા કરી છે ભગવાને, બરાબર? તો પંડિતની વ્યાખ્યા ભગવાને બીજા અધ્યાયમાં પણ કરી હતી. તો એ કઈ રીતે કરી હતી, એ શ્લોક કયો હતો, એ તમારામાંથી કોઈ કઈ બતાવશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નથી પ્રભુજી કોઈ. આવશે. થોડો ટાઈમ આપો. આવશે. એકચ્યુઅલી પ્રભુજી હું એ જ કહેવા જતી હતી કે સમદર્શિના વાળો શ્લોક છે, પણ આ એ જ શ્લોક છે. અચ્છા, મને આ જ યાદ હતો, સોરી. ઓકે, થેન્ક યુ. વંદના માતાજી તમને અનમ્યુટ કર્યા. હા, એ પણ શ્લોક છે ને, અશોચ્યાન શોચંતી પ્રજ્ઞાવાન ભાષસે કથાનો સકતે જ્ઞાનો શોચંતી પંડિતા. હરે કૃષ્ણ. બહુ જ સરસ માતાજી. મને ખૂબ આનંદ થાય છે જ્યારે આટલો સરસ જેને કહેવાય કે પરફેક્ટ ટેલી કરીને કોઈ જવાબ આપે તો એ ખૂબ આનંદની વાત હોય છે. થેન્ક યુ વેરી મચ માતાજી. ખૂબ આભાર. તો ત્યારે પણ ભગવાને બીજા અધ્યાયનો 11મો શ્લોક છે, આઈ થિંક 11મો છે ને? હા.
અશોચ્યાનંદ શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ્ચ ભાષસે ગતાસુંશ્ચ નાનું શોચિતું પંડિતા. પંડિતા. એટલે પંડિત કેવા હોય કે જે આ બધો શોક ના કરે. અહીંયા આગળ ભગવાને બીજી વ્યાખ્યા આપી છે કે કેવું હોવો જોઈએ કે વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનય બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા તથા ચંડાલને સમાન દ્રષ્ટિથી જોવે એ પંડિત કહેવાય. એટલે આપણને બધામાં ભગવાન દેખાવા જોઈએ. આનો મતલબ એવું નહીં કે કૂતરો આવે તો બી એને ઘરમાં બેસાડવાનું અને જેવી રીતે આપણે કોઈ વિદ્વાનને માન આપીએ એવું જ કૂતરાને આપવાનું. ટ્રીટમેન્ટ અલગ અલગ હોય, રાઈટ? ટ્રીટમેન્ટ કેન નોટ બી સેમ, પણ મનની જે ભાવના હોય એ સેમ હોવી જોઈએ. સો લાઈક આપણે એક વખત વાત થઈ હતી કે કોઈ વ્યક્તિ આપણી જોડે બહુ ખરાબ કરે તો શું કરવાનું? તો એને આપણે જે યોગ્ય હોય એ પ્રમાણે ટ્રીટમેન્ટ આપવી પડે. પણ એટ ધ સેમ ટાઈમ વી શુડ ઓલ્સો અન્ડરસ્ટેન્ડ, આપણે પણ રિયલાઇઝ કરવું જોઈએ કે એનામાં પણ ભગવાન છે. દેટ ઇઝ ધ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. બસ. અને એ કેળવવાનો પ્રયત્ન ધીરે ધીરે કરવાનો હોય. એ જેને ભગવાનની કૃપાથી આવે, જેમ જેમ જપ કરતા જઈએ એમ એમ એ વસ્તુ આવે છે, રાઈટ? અને આગળ આપણે 22મા શ્લોકમાં જોઈએ, યેહિ સંસ્પર્શજા ભોગા દુઃખયો ન એવત આદ્યંતવંત કૌંતેય ન તેષુ રમતે બુધ. હવે ભગવાન કહે છે કે બુદ્ધિશાળી મનુષ્ય હોય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખ અને ભોગમાં રસ લેતો નથી, કારણ કે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે અને આવા સુખોનો આદિ તથા અંત હોય છે. તેથી સુજ્ઞ મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. એટલે આપણા જે બી સુખ છે એ ટેમ્પરરી છે. ભગવાન એવું કહે છે. આપણને એમ લાગે કે અરે એવું કેમ, મને તો મજા આવે તો હંમેશા મજા આવે, પણ જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ એમાંથી પાસ થવું જ પડે. ગમે તેટલી સંપત્તિ હોય, વિશ્વનો ગમે તેટલો જેને કહેવાય અમીર માણસ હોય, મુકેશ અંબાણી હોય, તો બી એને ઘરડું તો થવું જ પડે. એ કે હું ઘરડો ના થવું તો ચાલે? નોટ પોસિબલ. થોડીક પેલી બેરિયાટ્રિક સર્જરી ને એવી સર્જરી કરાવે તો થોડો ટાઈમ એવું લાગે, પણ અલ્ટિમેટલી તો હી હેઝ ટુ બીકમ ઓલ્ડ. પેલો કોણ હતો આપણો આનો પોપ મ્યુઝિક અને એનો એક ડાન્સર હતો ને બહુ ફેમસ, આઈ ફોરગોટ ધ નેમ, જેણે એને આખી સ્કીન કઢાવેલી અને વ્હાઇટ સ્ક્રીન લગાવેલી, રાઈટ? તો એ યસ પ્લીઝ માઇકલ જેક્સન. માઇકલ જેક્સન. યસ થેન્ક યુ. યસ પરેશ પ્રભુ, થેન્ક યુ. અને તો એ માઇકલ જેક્સન હતો, એવું કે છે એની ટીમમાં કંઈક 26 ડોક્ટર રાખતો હતો, ફૂલ ટાઈમ ડોક્ટર. હા, એટલે ડોક્ટર એની પાસે સ્કીનથી લઈને બધા જ જેને કહેવાય એના ડોક્ટર. એને એવું કે મારે મરવું નથી અને ડોક્ટર હશે તો મને બચાવી લેશે, રાઈટ? આટલા બધા ડોક્ટર હોવા છતાં એને આટલી યંગ ઉંમરમાં મરી જવું પડ્યું. રોજ એને ઇન્જેક્શન લેવા પડતા, કારણ કે આખી સ્કીન બદલાવેલી, એટલે એને એટલું બધું પેન થતું કે હી કુડ નોટ બેર. એટલે હી વોઝ લિવિંગ લાઈક અ વેજીટેબલ. શરીર એટલે વેજીટેબલ, એટલે એમાં કંઈ પ્રાણ ના હોય એવા. એટલે દેટ વોઝ ધ થિંગ. એટલે ગમે તેટલા આપણા સુખ હોય, ભગવાન કહેશે આગળ દુઃખાલયમ શાશ્વતમ. આપણું જે જગ્યા છે એ કેવી છે? દુઃખાલયમ. એટલે અહીંયા તમે સુખની અપેક્ષા રાખો તો એ સુખ કેવું હોય? ખાલી તમને આમ ટેમ્પરરી થોડો ટાઈમ માટે લાગે, પણ ઇટ મે નોટ બી પરમેનન્ટ. અને અશાશ્વતમ મતલબ ઇટ ઇઝ વેરી વેરી શોર્ટ લિવ એવું છે. આપણે અહીંયા આગળ 5 ઉદાહરણ બતાવ્યા છે. દાખલા તરીકે એક પતંગિયું છે, રાઈટ? તો પતંગિયું છે એ ચોમાસામાં પેલો પ્રકાશ જોવે એટલે પ્રકાશની તરફ, બલ્બ તરફ જાય અને પછી એના કારણે જ મરી જાય. એટલે એની ચક્ષુની દ્રષ્ટિ છે એ બહુ જ પાવરફુલ છે, એમાં બહુ આસક્તિ છે, એટલે એના કારણે એનું મૃત્યુ થાય છે. હરણ છે, હરણને પકડવા માટે શિકારી વાંસળી વગાડે, એટલે એની જે આસક્તિ છે એ સાંભળવામાં છે, એટલે વાંસળી સાંભળીને આવે ને પકડાઈ જાય. માછલી છે એની આસક્તિ જે છે એ જીવવામાં છે, એને ખાવાનું બહુ ગમે. આમ તો જોવા જાઓ ભગવાને દરેક માટે વ્યવસ્થા કરેલી છે, એટલે દરિયામાં કે નદીમાં જ્યાં પણ હોય ત્યાં એને કંઈક ખાવાનું મળી રહે. પણ પેલો જે માછલી પકડવા વાળો હોય એ કંઈક ખાવાનું મૂકે તો એ ખાવામાં એ ફસાઈ જાય અને ત્યાંથી એનું મૃત્યુ થાય. ભમરો હોય એને રસ પીવામાં, એટલે એની જીવવામાં બહુ, એને શું કહેવાય, એની સુગંધમાં એને બહુ ઇન્ટરેસ્ટ હોય, એટલે કમળની સુગંધ લેવા જાય ને પછી કમળ રાત પડે એટલે બંધ થઈ જાય, એમાં મૃત્યુ પામે. હાથી જે છે, હાથીની સ્પર્શ શક્તિ એમાં બહુ આસક્તિ હોય. એ ગમે ત્યારે પાણી જોવે ને તો સીધો નાહવા જતો રહે એ હાથી, અને નહીને જેવો બહાર આવે એવો તરત માટી લઈને પોતાના શરીર પર છાંટે, કારણ કે એને એક પછી એક એને સ્પર્શ જોઈતા હોય. એની આસક્તિ એમાં ખૂબ છે. એ હાથણી જોવે તો હાથણીમાં એને તરત જ સ્પર્શ સુખ ભોગવાની ઈચ્છા થાય. એટલે હાથી પકડવા માટે ના જે શિકારીઓ હોય એ એક ટ્રેન કરેલી હાથણી રાખતા હોય. એને જોઈને હાથી એની પાછળ આવે અને પછી વચ્ચે ખાડો રાખ્યો હોય, એટલે જે ટ્રેન કરેલી હાથણી હોય એ ખાડાના બાજુમાંથી આવતી રહે. પણ પેલો હાથી જે છે જો દોડતો હાથણીને પકડવા માટે જાય ને ખાડામાં પડે, પછી ત્યાં કેટલાય દિવસો સુધી ભૂખ્યો રાખવામાં આવે.
અને પછી જ્યારે એમ લાગે કે હવે આ હાથી હુમલો કરે એવો નથી એટલે એને ક્રેનથી બહાર કાઢે, એના દાંત તોડીને લઈ લે અને પછી એને પોતાને જેમ યુઝ કરવો હોય સર્કસમાં કે કોઈ પણ રીતે એ રીતે એનો ઉપયોગ કરવામાં આવે. એટલે આ બધા જ જોઈએ ઉદાહરણ એ કેવા છે કે કોઈની ને કોઈની એક ઇન્દ્રિય જે છે એ બહુ જ આસક્તિવાળી છે અને આપણી તો મનુષ્યની તો 5 ઇન્દ્રિયોમાં આસક્તિ હોય છે. એટલે આપણે બહુ જ જેને કહેવાય કે સજાગ થઈ જવું જોઈએ, જેથી કરીને આપણે આનાથી આપણા જીવન છે મનુષ્ય જીવન એનો સહીમાં સહી અને સાચામાં સાચો ઉપયોગ આપણે કરી શકીએ. મને આ કદાચ છેલ્લો શ્લોક છે, બહુ જ જેને કહેવાય કે પ્રચલિત શ્લોક છે. આને પીસ ફોર્મ્યુલા કહેવાય છે. લોકોને જીવનમાં બધું મળે છે, શાંતિ નથી મળતી. તો ભગવાન અહીંયા આગળ શાંતિની ફોર્મ્યુલા આપે છે કે આ 3 વસ્તુ કરો તો શાંતિ આવશે ને આવશે જ જીવનમાં, રાઈટ? તો આ છે ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરિદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. મને સમસ્ત યજ્ઞ તથા તપશ્ચર્યાઓનો પરમ ભોગતા જાણ. એટલે આપણે એમ માનીએ કે હું અહીંયા આગળ ભોગવવા આવ્યો છું, આઈ એમ ધ પ્રોપરિએટર, આઈ એમ ધ એન્જોયર એન્ડ આઈ એમ ધ કંટ્રોલર. તો ભગવાન કે ધેર યુ આર રોંગ, આ તું ખોટો છે ભાઈ. અહીંયા આગળ ભોગવવા વાળો તું એકલો જ છું. કે ભગવાન કે કંઈ પણ તમે કરતા હો તો એવું માનવાનું કે અલ્ટિમેટલી આ જે છે એ ભગવાનને આનંદ આપશે. આપણે જો એવું માનીએ તો આપણને જે આ શાંતિની ફોર્મ્યુલા છે, પીસ ફોર્મ્યુલા, એનો પહેલો ભાગ આપણે સેટિસ્ફાય કર્યો. બીજો છે સર્વલોક મહેશ્વરમ, એટલે બધાના માલિક ભગવાન છે. આપણે એમ માનીએ કે મારી અહીંયા આગળ આટલી મોટી પ્રોપર્ટી છે, આટલા લાખની, આટલા કરોડની, વોટ્સએવર XYZ, મારા આટલા વ્હીકલ છે, અથવા તો મારું આટલું બેંક બેલેન્સ છે, મારી પાસે આટલું સોનું છે, બધું જો મારું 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 માનીએ તો પીસ ફોર્મ્યુલાનો એપ્લિકેશન થાય નહીં. શાંતિનું એપ્લિકેશન કરવું હોય તો ભગવાન કે કન્ડિશન નંબર 2, પહેલી કન્ડિશન શું હતી? ભોક્તારમ યજ્ઞ તપસામ, એટલે બધા જ નો ભોગતા હું છું, આઈ એમ ધ એન્જોયર. બીજું સર્વલોક મહેશ્વરમ, એટલે આઈ એમ ધ પ્રોપરિએટર, હું માલિક છું બધાનો. અને ત્રીજું સુરિદમ સર્વભૂતાનામ, બધા જ જે જીવો છે એનો હું મિત્ર છું. સુરિદમ, સુરિદમ એટલે નજીકમાં નજીકનો, હૃદયની નજીક હોય એવો મિત્ર. એટલે આપણે એ 3 વસ્તુ જાણીએ તો આપણને શાંતિ મળે. આપણે અત્યારે તો કેવું છે કે આપણો દેશ છે તો દેશ કોનો? તો કે માણસોનો, ખાલી મનુષ્યોનો. પણ એમાં મનુષ્ય દેશની અંદર જે જીવો હોય એને દેશના ગણવામાં આવતા નથી, કારણ કે આટલા બધા કતલખાના ચાલે છે, રાઈટ? એટલે they don't consider them as citizen. વૈદિક કાળમાં તો એવું હતું કે જે બી પ્રાણીઓ હોય એને પણ પ્રજામાં ગણવામાં આવે. પ્રજા એટલે ત્યાં આગળ જેનો જન્મ થાય એને પ્રજા કહેવાય. અને પ્રજામાં બધા આવી ગયા, પછી પશુ પક્ષી બધા જ આવી જાય, અને એમને પણ રક્ષણ આપવાની રાજાની કે જે હોય સત્તામાં હોય એની જવાબદારી ગણાતી. તમે ભાગવતમમાં જુઓ તો જ્યારે પેલા બળદના 3 પગ કાપેલા હોય છે અને ચોથો કપાવવાનો હોય છે, ત્યારે જે પરીક્ષિત મહારાજ છે એ ત્યાં પહોંચી જાય છે, કે જે અર્જુનજીના પૌત્ર હોય છે, કે મારા રાજ્યમાં કોણ આ રીતે પ્રાણીઓને હાનિ કરી રહ્યું છે. એટલે he was considering himself responsible, કે હું જવાબદાર છું જો મારા રાજ્યમાં કંઈ થાય તો. એટલે that is what, બધા જ જીવોમાં જો આપણે એવું સમજીએ કે ભગવાન એના મિત્ર છે તો એ રીતે જ્યારે આપણે વિચારીએ તો પછી શાંતિ આવે. એટલે આ 3 કન્ડિશન ઉપર શાંતિ જે છે એ આવી શકે છે. આપણને અહીંયા આગળ એક બહુ સરસ ઉદાહરણ આપ્યું છે કે આ સોનાની ઈંટ હોય આપણા ઘરે, આમ તો ના હોય આપણા ઘરે સોનાની ઈંટ કરતા આપણે ઉદાહરણ લઈએ કે આપણી પાસે સમજો 1.5 લાખ રૂપિયાનો મોબાઈલ છે. હવે એ મોબાઈલનો આપણે શું માટે ઉપયોગ કરી શકીએ? આપણે વાત કરવા ઉપયોગ કરી શકીએ, કંઈક ભગવાનનું તમે આ રીતે જે કનેક્ટ થાવ છો તો ગીતાનું જ્ઞાન લેવા માટે ઉપયોગ કરી શકીએ, કે એની ક્વિઝ આપવા માટે ઉપયોગ કરી શકીએ, રાઈટ? સો મેની યુઝીસ વી કેન ડુ. પણ એ મોબાઈલને હું પેપર વેટ તરીકે પણ યુઝ કરી શકું, રાઈટ? અહીંયા આગળ બહુ બધા પેપર છે એની પર મૂકવાનો, તો શું ખોટું છે? પણ દેટ ઇઝ નોટ ધ રાઈટ યુઝ, રાઈટ? તમે આટલી મોંઘી વસ્તુ છે તમારા ઘરમાં અને તમે પેપર વેટ તરીકે વાપરો તો યુ આર ફૂલ. એવી જ રીતે આપણું મનુષ્ય જીવન છે, બહુ જ કિંમતી છે, રાઈટ? અતિશય કિંમતી છે. મેં તમને આપણે પહેલા અધ્યાયમાં પણ વાત કરી હતી, મનુષ્યાણામ સહસ્ત્રેષુ, પણ આ બધાને સમજાતું નથી. હજારોમાંથી એક જણાને સમજાય કે આ મનુષ્ય જીવન કિંમતી છે અને મારે ભગવદ્ ગીતા સમજવી જોઈએ. જે ભગવાનની ગાયેલી ગાયન છે એમાંથી મારે જીવનનો મતલબ સમજવો જોઈએ. તમે બધા એમાંના એક છો. આપણે વાત થઈ હતી કે આપણા 6.5 કરોડ ગુજરાતીઓ ગુજરાતમાં અને ગુજરાતની બહાર કદાચ એના પણ વધારે, પણ કેટલાની ઈચ્છા થાય? લગભગ આમાંથી આપણે જુઓ તો થોડાક 100 માણસોએ રજીસ્ટ્રેશન કરાવ્યું, મે બી 400-500 માણસો, અને એમાંથી કેટલા લોકો આવી શકે છે? તો ઇટ ઇઝ વેરી ફ્યુ.
હેન્ડફુલ ઓફ પીપલ, રાઈટ? અને એમાંથી કેટલા લોકો 18 દિવસ સુધી કન્ટિન્યુ કરી શકે છે? એ નિશ્ચય, એ ધૈર્ય, ઉત્સાહ કેટલામાં હોય છે? બહુ ઓછાનું. પણ એનું કારણ શું છે? તો એનું પાછળનું કારણ આ સ્લાઇડમાં આપણને જાણવા મળે છે. મનુષ્ય જીવનની જે કિંમત છે, મનુષ્ય જીવનનું જે મહત્વ છે, એ મહત્વ બધાને સમજાતું નથી. બહુ જ સુકૃતિ થઈ હોય, અજ્ઞાત સુકૃતિ અને જ્ઞાત સુકૃતિ. બહુ બધા તમારા ઉપર કોઈના આશીર્વાદ મળ્યા હોય, કોઈ ભક્તનો જેને કહેવાય કે તમને કોઈ પણ રીતે કોઈક સારું કામ થયું હોય, then you can get this information કે my life is very precious. મારું જીવન અમૂલ્ય છે. બીજી વખત આ જીવન મળશે કે નહીં એની કોઈ ગેરંટી નથી. એટલા માટે મારે આ જાણવું જોઈએ, એટલા માટે આ વર્ગમાં મારે જવું જોઈએ. અને આમ જેમ આ જે કહેવાય કે ઘર બેઠા ગંગા આવી છે, એમાં મારે ડૂબકી મારવી જોઈએ. બાકી તો લાઈક ઘણી જગ્યાએ એવું હોય કે લોકો અઠવાડિયે એકવાર નાય, અને એ પણ એવું કે આજે તો નાહવું પડશે એવું સમજીને. તો દેટ ઇઝ ઓલ્સો વન ઓફ ધ વે ઓફ લિવિંગ. પ્રાણીઓ પણ જીવે છે, આપણે પણ જીવીએ છીએ. ભગવાને એટલી લિમિટેડ ઇન્ડિપેન્ડન્સ આપેલી છે, સ્વતંત્રતા. વી કેન લીવ લાઈક ધેટ. ઓકે, સો વિથ ધેટ આ અધ્યાય પૂરો થાય છે, અને એનું આ જે સંક્ષિપ્ત છે એ તમને મળી જશે અને તમે એમાં જોઈ શકો છો. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. તમારા બધાનો આભાર છે જોડાવા માટે. We will have maybe a small bhajan followed by one maybe very small question answer session. આજે કદાચ એકાદ ગઈકાલે એક આપણે આદિત્ય પ્રભુનો પ્રશ્ન રહેવાનો રહી ગયો હતો, તો આજે આપણે એ પ્રશ્ન ચોક્કસ લઈશું. હરે કૃષ્ણ. જલ્પા માતાજી. જલ્પા માતાજી કોસ્ટ નથી, તો તમે એને પ્રભુજી પેલા. ઓકે, બટ યુ કેન અનમ્યુટ હર ના. ખુશી માતાજી, તમને અનમ્યુટ તો કરી શકો છો. હું બનાવું મીનવાઇલ. એક મિનિટ. તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો હું આ એક ઈમેલ આઈડી મૂકી રહ્યો છું. તમે એ ઈમેલ આઈડી ઉપર એ પ્રશ્ન મોકલી શકો છો. અને જરૂર જેને કહેવાય આધ્યાત્મિક પ્રશ્ન જે છે ભગવાન પાસે પાછા જવા માટેના, એના માટે મને ખૂબ આનંદ થશે મને તમારા એનો જવાબ આપવા માટે. અને ઓલ્સો આઈ એમ એપ્રોચેબલ ઓન number mobile that also I am putting. Okay, fine. Khushi Mataji, meanwhile we can start any question answers. જલ્પા માતાજીને તો હું બનાવું છું. એટલે પ્રભુજી પછી હું સ્ક્રીન શેર કરું એમ. હા હા, ઓકે ઓકે, જસ્ટ અ મોમેન્ટ. Make co-host. Okay, you are now co-host, જલ્પા માતાજી. ઓકે પ્રભુજી. બહુ જ સરસ ભજન છે આજે જે માતાજી કહી રહ્યા છે, તો તમને બધાને વિનંતી છે ખૂબ ધ્યાનથી સાંભળજો. અને ભગવાનના એક અનન્ય ભક્ત છે, એમને બનાવેલું છે. ભક્તિ વિનોદ ઠાકોરનું ગીત છે, રાઈટ માતાજી? હા જી પ્રભુજી. બહુ જ અદ્ભુત ગીત છે, બહુ જ અદ્ભુત. હરે કૃષ્ણ. આ ભજનના શબ્દો છે બોલ હરી બોલ, અને ભક્તિ વિનોદ ઠાકોરે લખેલું છે, અને બંગાળીમાં છે, પણ એના શબ્દો બહુ જ સુંદર છે અને સમજાય એવા છે. એટલે તમારી સમક્ષ સ્ક્રીન શેર કરી રહી છું, જેથી તમે એને ફોલો કરી શકો. બોલ હરી બોલ, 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 બોલ હરી બોલ. મનેર આનંદે ભાઈ બોલ હરી બોલ, મનેર આનંદે ભાઈ બોલ હરી બોલ, બોલ હરી બોલ, બોલ હરી બોલ, બોલ હરી બોલ. જનમી જનમી સુખે બોલ હરી બોલ, મનવા જન્મ પે ભાઈ બોલ હરી બોલ, બોલ હરી બોલ, બોલ હરી બોલ, બોલ હરી બોલ. સુખે થાકો દુખે થાકો બોલ હરી બોલ, સંપદે વિપદે ભાઈ બોલ હરી બોલ, બોલ હરી બોલ, બોલ હરી બોલ, બોલ હરી બોલ. ગ્રહે થાકો વને થાકો બોલ હરી બોલ, કૃષ્ણેરા સંસારે થાકો બોલ હરી બોલ, બોલ હરી બોલ, બોલ હરી બોલ, બોલ હરી બોલ. અસત્સંગ છડી ભાઈ બોલ હરી બોલ,
વૈષ્ણવાચરણે પડી બોલ હરિ બોલ. બોલ હરિ બોલ. બોલ હરિ બોલ. બોલ હરિ બોલ. ગૌરા નિત્યાનંદા બોલો ભાઈ બોલ હરિ બોલ. ગૌરા નિત્યાનંદા બોલો ભાઈ બોલ હરિ બોલ. ગૌરા ગદાધરા બોલો ભાઈ બોલ હરિ બોલ. ગૌરા ગદાધરા બોલો ભાઈ બોલ હરિ બોલ. ગૌરા અદ્વૈતા બોલો ભાઈ બોલ હરિ બોલ. ગૌરા અદ્વૈતા બોલો ભાઈ બોલ હરિ બોલ. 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 હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. સો જેમના પ્રશ્ન હોય એ હાથ ઉપર રેઝ હેન્ડ કરી શકે છે અથવા તો ચેટમાં તમે આદિત્ય પ્રભુ કેન આસ્ક. ગઈકાલે રહી ગયું હતું, બાકી અધરવાઇઝ there are so many questions generally we can take maybe later. Hare Krishna. Yes. Oh, sorry. આદિત્ય પ્રભુ તમે અનમ્યુટ કરી શકો છો. હેલો, હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ જી. સો ક્વેશ્ચન એ હતો પણ એ તમે આન્સર કર્યો પછી મારા મધરે મને કીધું કે પેલું ડુંગળી લસણ ખાતા હોય તો પણ એ તમે આન્સર કરેલો પહેલા કે વી કેન સ્ટીલ પ્રસાદમાં દૂધ ને તો ભોગ ચડાવી જ શકાય, ભગવાનને મૂકી શકાય. યા ધેટ મેક સેન્સ. ઓકે ઓકે. થેન્ક યુ આદિત્ય પ્રભુ. ક્યાંથી બોલો છો તમે? હું અહીંયા ટેક્સાસ થી. ટેક્સાસ થી બોલો છો? ઓ ગ્રેટ. હા, એટલે થેન્ક યુ ફોર જોઈનિંગ. અને તમારો પ્રશ્ન પણ બધાના કામનો છે એટલે થેન્ક યુ વેરી મચ. યસ, આપણા ઘરમાં જો ડુંગળી લસણ વપરાતું હોય તો એ સિવાય આપણે પત્રમ પુષ્પમ ફલમ તોયમ એટલે પાણી છે, દૂધ છે, તુલસી દળ છે, કેળું છે, મતલબ કોઈ પણ ફળ છે, અને ડ્રાયફ્રૂટ હોય તો ડ્રાયફ્રૂટ પણ ધરાઈ શકીએ છીએ. રાઈટ. યસ. થેન્ક યુ આદિત્ય પ્રભુ. થેન્ક યુ. ઓકે. Okay, so Jalpa Mataji, is there? ચેટમાં ક્વેશ્ચન છે પ્રભુજી, ચેટમાં ક્વેશ્ચન છે. Acha. So we have આસક્તિ અને લક્ષ્ય વચ્ચે શું ભેદ છે? કઈ રીતે સમજી શકાય? Thank you for asking this question. Though I have answered earlier, પણ જરૂર મને જવાબ આપવો ગમશે કારણ કે આ ક્લેરિટી લાવવી બહુ જરૂરી છે. ભલે ગમે તેટલું રિપીટેશન થાય છતાં પણ એ ઇમ્પોર્ટન્ટ છે કે લક્ષ્ય જે હોય આપણે લક્ષ્ય રાખી શકીએ છીએ વધારે સંપત્તિ માટે કે વધારે જ્ઞાન માટે કે વધારે સામર્થ્ય માટે. ઇટ ઇઝ ઓલ રાઈટ, પણ આપણો માઇન્ડમાં એ ક્લેરિટી હોવી જોઈએ કે જ્યારે મને એ સંપત્તિ મળશે, એ જ્ઞાન મળશે, એ સામર્થ્ય મળશે તો એનો ઉપયોગ હું ભગવાનના કામ માટે કરીશ. That should be very, very clear, right? If that is not clear, if we feel that we will accumulate the wealth for my own satisfaction, my own sense gratification and my own enjoyment, then it's wrong. એટલે આપણા પોતાના ઇન્દ્રિય તૃપ્તિ માટે, આપણી પોતાના આનંદ કે ભોગ વિલાસ માટે જો આપણે વિચારતા હોઈએ કે હું આટલું સામર્થ્ય, આટલી શક્તિ, આટલો પૈસો, આટલું જ્ઞાન હું અર્જિત કરું, then it is something very, very wrong. અધરવાઇઝ આપણને જે પણ કાર્ય મળ્યું છે, અર્જુનને લડીને સામ્રાજ્ય મેળવવાનું હતું આખી પૃથ્વીનું, તો એને મેળવ્યું, રાઈટ? પણ એ સામ્રાજ્ય કેવી રીતે ચલાવતા હતા? જાણે કે ભગવાને એમને સેવક બનાવીને એ ચલાવવા માટે આપ્યું હોય એ રીતે એ ચલાવતા હતા. યુધિષ્ઠિર મહારાજનું સામ્રાજ્ય કેવું હતું? બધા જ લોકોને એમને નિયમ લેવડાયો હતો કે તમે જો તમારા કર્તવ્યોનું પાલન કરશો તો જ હું ગાદી ઉપર બેસીશ, નહીં તો નહીં બેસું. એટલે દેટ ઇઝ હાઉ આપણે લક્ષ્ય હોવું જોઈએ. જે પણ આપણી ઈચ્છા હોય એવું સમજવું કે ભગવાને મારામાં એ ઈચ્છા મૂકી છે, પણ એ ઈચ્છા જ્યારે પૂરી થશે ત્યારે મને જે પણ પ્રાપ્ત થશે એ હું ભગવાનની સાથે ભગવાનને અર્પિત કરીશ અથવા ભગવાનના માટે ઉપયોગ કરી શકીશ. શ્રીલા પ્રભુપાદ તો તમે વાંચો તો ભાષાંતરમાં લખે છે 50% તમારી આવક તમારે ભગવાન માટે વાપરવી જોઈએ. મે બી ઇટ્સ ટુ ફાર. ઇફ ઇટ્સ સો
પણ થોડું થોડું કરીને શરૂઆત કરી શકાય. આપણે જે કાર્ય હોય, જે કોઈ પણ ભગવાનનું કાર્ય હોય એમાં તમે ઉપયોગ કરી શકો છો. રૂપ ગોસ્વામી મહારાજ પાસે 2 નાવડી ભરીને સોનાના સિક્કા હતા. તો એમને એનો 4 ભાગ કર્યા. એક ભાગ પોતાના સંબંધીઓને આપ્યો, એક ભાગ પોતાના ફેમિલી મતલબ કુટુંબને આપ્યો, એક ભાગ છે એમને જે કહેવાય કે કૃષ્ણ ભગવાનના જેના પ્રચાર માટે રાખ્યો, ને એક ભાગ એમને સંકટ સમયની સાંકળ તરીકે જેને કહેવાય કે ઉપયોગ કર્યો. કારણ કે ઈ વોઝ નોટ શ્યોર, જ્યારે બધું છોડી રહ્યા હતા ત્યારે ઇટ વોઝ નોટ ક્લિયર. તો ધીસ ઇઝ હાઉ આઈ મીન, જે ઈચ્છાઓ રાખવી ખોટી નથી, ગોલ્સ રાખવા ખોટા નથી, લક્ષ્ય બનાવવું ખોટું નથી, પણ એ લક્ષ્યની પ્રાપ્તિ પછી શું એ ક્લિયર હોવું જોઈએ. નહીં તો બહુ બધા પૈસા આવે ને બહુ બધી નામના થઈ જાય ને પછી માણસ ગાળો થઈ જાય છે, રાઈટ? તમે જોયું છે કે એનામાં બધા જ અવગુણોનો પ્રવેશ થઈ જાય. તો એ ના થાય એટલા માટે પહેલા જ ક્લેરિટી રાખવાની કે મારા હાથમાં જ્યારે સંપત્તિ, સામર્થ્ય, જ્ઞાન અને શક્તિ આવશે ત્યારે મારે શું કરવાનું છે અને ભગવાન માટે મારે કેવી રીતે ઉપયોગ કરવાનો છે. હરે કૃષ્ણ. PS જાની સાહેબ, હરે કૃષ્ણ. ઓકે, સો વી આર ડન વિથ ધેટ. એક છે શું છે આમ, વાય એનિમલ્સ ફોર મૃદંગમ, આઈ ડોન્ટ નો. પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. હા, તમે જે વાત કરી બરોબર, અત્યારે આસક્તિ અને એ પ્રશ્ન મેં જ કર્યો છે. પણ એમ કે સાથે એક હજી એક મને થોડુંક કન્ફ્યુઝન છે કે મારી એમ કે જો તમે જે પૈસા કમાવાની વાત કરી તો એ પૈસા કમાવાની જે મારું વિચાર છે તો એને શરૂઆતમાં તો મારે એને આસક્તિ જ ગણવાની ને, લક્ષ્ય તો ન ગણી શકું ને હું. અચ્છા, શરૂઆતમાં એટલે મતલબ એક્ઝેક્ટ કન્ડિશન મને બહુ ક્લિયર નથી થતી, પણ એટલે જો તમે એમ કહો છો કે ભાઈ સારા એવા પૈસા કમાવા છે, બરોબર છે, આ એક વાત આપણે પકડીને આગળ ચાલીએ, બરોબર કે ભાઈ તો એને તો મારે આસક્તિ જ ગણવાની ને, એમ કે એને હું લક્ષ્ય ન માની શકું ને. ઈ મારી પૈસા પ્રત્યે, મારી ધન પ્રત્યેની આસક્તિ જ છે ને. જે રીતે હરણ છે, હરણ તો એ હરણનું તમે કહો કે ભાઈ ઈ મ્યુઝિક સાંભળતા સાંભળતા એ ત્યાં સુધી પહોંચી ગયું, પણ એના માટે તો એ લક્ષ્ય છે ને કે મને આ ગમે છે ને મારે ત્યાં સુધી પહોંચવું છે, તો એ એની આસક્તિ છે કે એનું લક્ષ્ય છે? ઓકે, બહુ સરસ. ક્યાંથી બોલો છો તમે જાની સાહેબ? દ્વારકાથી. દ્વારકાથી, યસ, મેં હમણાં જ યાદ કર્યું. તમે તો દ્વારકાથી. એક બીજા ભાઈ પણ છે દ્વારકાથી, આઈ થિંક છે. ઓકે, ગુડ. દ્વારકાધીશથી જ ને. સરસ પ્રશ્ન, સરસ છે તમારો. પણ આસક્તિ હરણમાં ને આપણામાં એટલો જ ફેર છે. ભગવાને એને એટલું જેને કહેવાય ને કે બુદ્ધિ નથી આપી, એ છે ને એ ફસાઈ જાય છે. અને આપણને એને કહેવાય કે એને જોયું હોય કે એના કેટલાય બીજા હરણ, એના માતા પિતા કે એના ભાઈ બાંડુ કેટલાય આવી રીતે ફસાઈ ગયા છે, તોય એને એટલી બુદ્ધિ નથી આપી કે એ પોતે ના ફસાય. પણ આપણને ભગવાને બુદ્ધિ બી આપી છે અને ભગવદ્ ગીતા પણ આપીને ગયા છે. એટલે ભગવાન આપણને પહેલેથી જ ચેતવતા રહે છે. આપણને આસક્તિ રાખીએ તો શું થાય? દુઃખ થાય કે જ્યારે એ વસ્તુ આપણી પાસેથી જતી રહે અથવા તો ન મળે ત્યારે તમે ગાડા થઈ જાઓ, રાઈટ? આજકાલ મેં તમને એક ઉદાહરણ આપ્યું હતું કે વિદ્યાર્થીઓ જે દિવસે રિઝલ્ટ આવે એ દિવસે દારૂના બારમાં બેઠા હોય. એટલે ધીસ ઇઝ વોટ ઓલ, કે એક આસક્તિ છે, એના કારણે આ બધું ગેરમાર્ગે લઈ જાય તમને. ભલે ને સારું રિઝલ્ટ આવ્યું હોય તો બી ગેરમાર્ગે જાય માણસ. પણ જો ખરેખર પહેલેથી માણસે ભગવદ્ ગીતા વાંચી હોય, સાંભળી હોય, જે કદાચ ભગવાનના નામનો કોઈક ભક્તની કૃપાથી જો એ ભગવાનના નામનો જપ પણ કરતો હોય તો જ્યારે એ વસ્તુ આવે ત્યારે એમાં એ બંધાય નહીં. કારણ કે આ બધી વસ્તુઓ અલ્ટિમેટલી બાંધે છે આપણને, રાઈટ? કોઈ પણ સુખ હોય ને, સુખ અને જ્ઞાન, એ 2 વસ્તુ સત્વગુણના બંધન છે. એટલે એ પણ આપણને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં બાંધે છે. આસક્તિ એટલે શું કે તમે એ મળે તો તમે જેને કહેવાય બીજું બધું ભૂલી જાઓ, અને ન મળે તો તમે ક્રોધી થઈ જાઓ અથવા ગાંડા થઈ જાઓ એની પાછળ. તો આ 2 વસ્તુ થાય તો સમજવાનું આસક્તિ. અધરવાઇઝ તમે ગોલ રાખ્યો હોય અને તમે ગોલ એચીવ કર્યા પછી પણ તમે જે કહેવાય કે મોડરેટ અને કુલ અને કામ હો તો સમજવાનું કે તમારી આસક્તિ નથી એમાં, રાઈટ? આટલો ફેર છે. બે અલગ અલગ મતલબ ટાર્ગેટ બંનેનો સેમ છે, કામ પણ સેમ કરતા દેખાય, પણ એની પાછળની ભાવના, માનસિકતા, કોન્શિયસનેસ જે છે એ અલગ અલગ હોવાની. દેટ ઇઝ ધ ઓનલી ડિફરન્સ વિચ મેક્સ 2 people ડિફરન્ટ. બરાબર? એક ભક્ત હોય એની પાસે પણ ઘણો પૈસો હોઈ શકે છે, ઘણું જ્ઞાન, ઘણી શક્તિ ને સામર્થ્ય હોઈ શકે છે. દેટ ઇઝ ફૂલ એન્ડ ફાઇન. છતાં પણ એ એમાં જેવી રીતે કહેવાય ને પદ્મપત્ર વિશાળ, એટલે પેલા કમળના પત્રની જેમ એ રહ્યો એમાં લીપાતો નથી. દેટ ઇઝ વોટ. ગોલ રાખી શકો છો, ગોલ રાખવામાં કંઈ ખોટું નથી, રાઈટ? પણ તમે એમાં લીંપાઈ જાઓ, ના મળે તો ગાડા થઈ જાઓ, તમે ભગવાનનું નામે ના લઈ શકો, ગીતા વાંચી ના શકો તો શું કરવાનું? અને મળે તો મળ્યા પછી પણ એ ના કરી શકો તો શું કરવાનું? That should not be the purpose. Hare Krishna.
હરે કૃષ્ણ પ્રભુજી, એટલે આ જ ક્વેશ્ચન વિશે થોડી મતલબ સમજણ હું મારી કન્ફર્મ કરવા માંગતી હતી કે જ્યારે જાની સાહેબે કીધું કે આસક્તિ તો પહેલા આવે જ, એટલે મને એવું સમજાય કે શરૂઆતમાં જ્યાં સુધી આપણને, જેમ તમે બી કહ્યું કે જ્યાં સુધી એ બુદ્ધિ નથી આવતી, એ જ્ઞાન નથી આવતું, ત્યાં સુધી તો એ કન્ટિન્યુડ આસક્તિ જ રહે છે. અને આજે જયારે સમજાય છે અથવા ગીતા વાંચ્યા પછી જયારે અથવા કોઈ સમજાવે છે ત્યારે એ આસક્તિ કદાચ બુદ્ધિ આવી જાય તો લક્ષ્યમાં કન્વર્ટ આપણે કરી શકીએ, અને પછી એને એ જ રીતે જોઈ અને આપણે આગળ વી કેન પ્રોસીડ વિથ ધેટ એમ ટુ અચીવ ધેટ. અને અલ્ટિમેટલી ધેન વી પછી આપણે એનું જે બી રિઝલ્ટ મળે છે એ આપણે કૃષ્ણને સબમિટ કરીએ, સરેન્ડર કરીએ. ઇઝ ધેટ રાઈટ અન્ડરસ્ટેન્ડિંગ પ્રભુજી? હા, તમારી સમજ બરાબર છે. અને ખરી રીતે જે આપણે પહેલા પણ કીધું કે આ સમજને ખાલી ફિલોસોફિકલ અથવા નોલેજના લેવલ પર સમજવું અને એને અંદર ઉતારવું, એ બેમાં ગેપ છે. અને એ ઉતારવા માટે જેવી રીતે આપણે પહેલા વાત થઈ ને, સાધના, સેવા અને સત્સંગ ત્રણેય વસ્તુ કન્ટિન્યુઅસ જીવનમાં હોય ને તો ડેફિનેટલી અંદર ઉતરે, અને જલ્દી ઉતરે ને બહુ જ નીચે સુધી ઉતરે. એટલે આ ત્રણ વસ્તુ બહુ જરૂરી છે. તમારી કંપની કેવી છે, રાઈટ? તમારી કંપની એવી હોય કે જે લોકોએ કદી ગીતા સાંભળી જ ના હોય, જોઈ જ ના હોય, અને એમનો માઇન્ડસેટ જ એવો હોય કે આ જીવન એટલું જ છે, આના પછી શું છે ખબર નથી, ભોગો અને મજા કરો, કંઈ ખોટું કરવું પડે તોય કરો, પણ ભોગો અને મજા કરો. જો એવી જ આપણી એસોસિએશન જે કહેવાય, આપણો સંઘ જે કહેવાય એવો જ હોય તો દેર આર ફૂલ ચાન્સીસ કે આપણને સંપત્તિ મળે અને આપણને કંઈ એવું પણ આપણું ગોલ જ્યારે અચીવ થાય ત્યારે આપણે ગેરમાર્ગે દોરાઈએ એવા ફૂલ ચાન્સ છે, રાઈટ? એટલે સત્સંગ ઇમ્પોર્ટન્ટ છે. બીજું કે સાધના ઇમ્પોર્ટન્ટ છે. આપણે હરે કૃષ્ણ મહામંત્રના જપ જો કરતા હોઈએ, ધીમે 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 આપણું લેવલે આવી જાય કે આપણી પાસે એટલો પૈસો આવે, આપણી પાસે એટલી શક્તિ આવે, સામર્થ્ય આવે, તો પણ આપણને એમ થાય કે મનુષ્ય જીવન બહુ કિંમતી છે, મારે આમાં વધારે ખોવાઈ જવાનું નથી. તો એ રિયલાઇઝેશન આપણને પ્રભુપાદ દ્વારા મળે જેટલું આપણે સાધના કરીએ. અને ત્રીજી છે સેવા. અલગ અલગ પ્રકારની જે બધી સેવાઓ છે, જેવી રીતે તમે પોતે પણ કરી રહ્યા છો અને ઘણા બધા વોલન્ટિયર્સ કરી રહ્યા છે. એટલે એ બધી સેવા કરતા રહીએ ને તો શું થાય છે કે સેવા કરતા કરતા આપણે બીજા વોલન્ટિયર, બીજા ભક્તોના સંપર્કમાં આવીએ છીએ, એટલે સ્વાભાવિક આપણને સત્સંગ મળી જાય છે, જેના કારણે આપણને ખબર પડે કે મનુષ્ય જીવન બહુ કિંમતી છે અને મારે એને રાઈટ, જેને કહેવાય, પર્પસ માટે યુઝ કરવું છે. સો ધીસ થ્રી ઇફ કમ્સ, ધેન આવા અંદર ઉતરે. ફિલોસોફિકલ લેવલ પર સમજવું એ બી મોટી વાત છે. હજારો, લાખો, કરોડો લોકોને આ ખબર નથી હોતી. એટલે એટલીસ્ટ આપણને આ તો ખબર પડી ગઈ. હવે આપણે એને પ્રેક્ટિકલ લાઈફમાં ઉતારવું છે તો આ ત્રણ વસ્તુનો સંગમ કરવો જરૂરી છે. હરે કૃષ્ણ. ઓકે, સો આર વી ડન? રેડમી માતાજીનો છે ક્વેશ્ચન, અનમ્યુટ કરે. કાલે એમનું નામ પૂછ્યું હતું આપણે. હા, નિકેતા મોદી. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, થેન્ક યુ. જેમ તમે મીન્સ આપણે કહીએ છીએ કોઈ જીવની હત્યા કરીને મીન્સ માંસાહાર જે લોકો કરતા હોય, તો જ્યારે આ યજ્ઞમાં અમુક ટાઈમ પર ક્યારેક કેવી રીતે બી બલિ ચડે છે ને, તો એ કેમ એવું કરવાનું કારણ શું? એમ આમ માંસાહાર કરવાની ના પાડે ને આમ પશુનો વધ કરીને એ કરે, તો એ ક્યાં, એટલે મીન્સ ખબર નથી પડતી એમ. ઓકે. આના વિશે, આ પ્રશ્ન વિશે પ્રભુપાદે બહુ સરસ સમજાવ્યું છે. અને પ્રભુપાદ ઘણીવાર છે ને આમ હટકે બધાથી વિચારે છે. ઇઝ કાઇન્ડ ઓફ ટ્રેન્ડ સેટર, એટલે એ જ્યારે સમજાવે ને, એક્ઝેક્ટ શબ્દો તો અત્યારે મને ખ્યાલ નથી, પણ પ્રભુપાદે તો કીધું છે કે ઇટ ઇઝ ઓલ રાઈટ ટુ સેક્રિફાઈસ ઇન યજ્ઞ. યજ્ઞમાં બલિદાન કરવું ઓકે છે, પણ કન્ડિશન છે કે યજ્ઞ સાચી રીતે પવિત્ર વ્યક્તિ દ્વારા અને સાચા ઉચ્ચારો દ્વારા અને જેને કહેવાય યોગ્ય પર્પસ માટે થતો હોય, then it is all right. બાકી અત્યારે તો પશુ વધનો, જેને કહેવાય કે કાયદેસર રીતે એ એલાઉડ નથી, રાઈટ? છતાં પણ અમુક જગ્યાએ હજી પણ અમુક મંદિરોમાં એ થાય છે. તમને મને બધાને ખબર છે, રાઈટ? સો ઇટ ઇઝ નોટ સમથિંગ વિચ ઇઝ સો ઇઝીલી એલાઉડ ઇન શાસ્ત્ર. પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે જો આ કરવું હોય તો એનો ટાઈમ છે, અમાવસ્યાની રાતે જ તમે આ કરી શકો. બીજું, જંગલમાં જવાનું. જંગલમાં એટલા માટે જવાનું કે પશુનો જ્યારે વધ થાય ત્યારે એનો જે ચિત્કાર થાય, એની જે વેદનાનો અવાજ હોય, બીજી કોઈ વ્યક્તિને ના સંભળાવવો જોઈએ. ત્રીજું, એને ગળામાંથી મારવાનો, એવી રીતે મારવાનો કે એને બિલકુલ 1 સેકન્ડમાં એનું મૃત્યુ થઈ જાય, એ રીબાય નહીં.
અને ચોથું, એને મારતા પહેલા સંકલ્પ લેવાનો હોય છે. એનો શ્લોક છે સ્પેશિયલ કે જેવી રીતે હું તને આ જીવનમાં મારી રહ્યો છું એવી રીતે ભવિષ્યમાં મને પણ મારા શરીરનો પણ તું વધ કરીશ, એ મને ખબર છે. એટલે આખો સંકલ્પ, આખી પ્રોસિજર બતાવી છે. એટલે એવું નથી કે ગમે ત્યારે થઈ શકે, ગમે તેના દ્વારા જ થઈ શકે, ખાલી જીભના સ્વાદને સંતોષવા ખાતર થઈ શકે, એ બધું નથી શાસ્ત્રમાં. કારણ કે જયારે વેદ વ્યાસે આ બધા વેદ લખ્યા ત્યારે એમને જ્ઞાત હતો કે સમાજનો બધો જ વર્ગ આ નહીં કરી શકે, રાઈટ? એમ બધાને એમ કહો કે શાકાહારી બની જાઓ તો ઇટ મે નોટ બી પોસિબલ. તો એમને કંટ્રોલ કરવા પડે. કંટ્રોલ કરવા માટે ટાઈમ, પ્લેસ, સર્કમસ્ટન્સીસ, સ્થળ, સમય અને કાળ, એ બધું એમને ફિક્સ કર્યું કે આટલું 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 ફિક્સ હોય તો જ કરવાનું. એટલે ફિક્સ થઈ જાય કે મહિનામાં એક જ વાર અને આ બધું થાય. પણ ધીરે ધીરે મનુષ્યએ એનો શું કર્યો? દુરુપયોગ કર્યો અને પછી યજ્ઞો કરાવવા મળ્યા. અને એના કારણે જ એકચ્યુઅલી તો જે સનાતન ધર્મને બંધ કરવા માટે ગૌતમ બુદ્ધ જન્મ્યા અને પછી આ યજ્ઞોમાં બલિદાન ને બધી પ્રથાઓ બંધ થઈ. સો ઓલ ધીસ ઇઝ મિસયુટિલાઇઝેશન. આપણને જે અધૂરું જ્ઞાન છે એનો દુરુપયોગ કરવાનું માધ્યમ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ. હરે કૃષ્ણ પ્રભુજી, આ તમારા આન્સર હું થોડુંક એડિશન કરવા ચાહું, તમારી આજ્ઞા. હેત પ્રભુ, હેત પ્રભુ. યસ, થેન્ક યુ. આજ્ઞા હોય તો હું કરું. ચોક્કસ. હું તમારી ખાલી ઓળખાણ આપી દઉં આપણા જેટલા બી અહીંયા આગળ પાર્ટિસિપન્ટ છે એમને. હેત પ્રભુ અમારા સૌથી યંગ વોલેન્ટિયર છે અને તમે જે આપણી સ્લાઇડ જોઈ રહ્યા છો એ સ્લાઇડ બનાવવામાં એમનો સિંહ ફાળો છે, લાયન્સ શેર. અને બહુ જ જેને કહેવાય કે આટલી નાની ઉંમરમાં પણ એ ખૂબ જ ડીપ રીડિંગ અને બહુ જ સારો એસોસિએશન નામાનિષ્ઠા પ્રભુની સાથે ઘણા સમયથી, મે બી વર્ષોથી એમના સંપર્કમાં છે અને ઘણા બધા ક્લાસ લઈ રહ્યા છે ચિલ્ડ્રનના ને એ બધા, અને એમનું નોલેજ બહુ ડીપ છે. તો યસ, હેત પ્રભુ, પ્લીઝ એડ જે બી તમે એડ કરી શકો. યસ. પ્રભુપાદે ભાવાર્થમાં કીધું છે કે જ્યારે પણ એ લોકો કઈ અશ્વ યા કોઈ પણ પશુને ઓલા યજ્ઞમાં કરે ને ત્યારે છે ને એ લોકો એટલે એ બ્રાહ્મણ છે ને એટલા પ્યોર હોય છે ને કે એ લોકો છે ને એ વૈદિક મંત્રોને ઉચ્ચારણ કરીને એ લોકો ઈ જ પશુ જેની બલિ ચડાય છે ઈ તરત જ મનુષ્ય બની જાય છે. અને એને છે ને આ બધી જન્મ આટલું બધી પ્રોસિજર કરવાની જરૂર નથી, ડાયરેક્ટ જ મનુષ્ય બની જાય છે, એટલે એનો લાભ થાય છે ત્યારે. થેન્ક યુ વેરી મચ, થેન્ક યુ વેરી મચ હેત પ્રભુ. બહુ જ જેને કહેવાય કે સટીક પોઈન્ટ તમે ઉઠાવી લીધો. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જો મેં તમને કીધું ને કે પવિત્ર વ્યક્તિ, પવિત્ર બ્રાહ્મણ અને સાચા ઉચ્ચાર સાથે બોલે તો એ બે કન્ડિશનની કેમ જરૂર છે? તો એ હેત પ્રભુએ કીધું એમ. એ બે કન્ડિશનથી શું થાય કે જે પ્રાણીનો વધ થતો હોય એને જે પેલું પ્રોગ્રેશન કહેવાય ને કે રૂટીન પ્રોગ્રેશન ઓફ લાઈફ મીન્સ કે તમે પ્રાણી બનો, મતલબ પેલા વનસ્પતિમાંથી પક્ષીમાંથી પ્રાણી, અને પ્રાણીમાં પછી અમુક 1 by 1 યુ કેન બીકમ લાઈક કાઉ બનો તો તમે નેક્સ્ટ જન્મમાં તમને જેને કહેવાય કે ભક્ત કે બ્રાહ્મણને ત્યાં જન્મ મળે, કાં તો વાંદરો બનો તો એ રીતે, એવી રીતે. તો એ પ્રોગ્રેશનમાં પાસ થયા વગર એને સીધો મનુષ્ય જન્મ મળે છે. એટલે દેટ ઇઝ વોટ ઇઝ બેનિફિટ ઓફ યજ્ઞ. પણ ધીસ ઓલ થિંગ્સ આર નોટ અવેલેબલ. અત્યારે તો એવું શક્ય જ નથી કે આટલું બધું પોસિબલ હોય. સો દેટ્સ હાઉ. થેન્ક યુ હેત પ્રભુ, બહુ જ સરસ. અને થેન્ક યુ ફોર જોઈનિંગ. આઈ એમ સો હેપી that you are here. So happy to have you. Yes. પ્રભુજી, મેહુલ ચૌહાણ પ્રભુ છે જેમનો પ્રશ્ન છે. હા, હવે આ છેલ્લો પ્રશ્ન બરાબર છે. Then we will hold. Yes. મેહુલ પ્રભુ, હરે કૃષ્ણ. હા, હમણાં વર્તમાન સમયમાં જે ક્વેશ્ચનનું ડિસ્કશન ચાલતા હતા ને તેના રિગાર્ડિંગ એક કન્ફ્યુઝન છે તે દૂર કરવા માટે ફોન વાત કરું છું કે તમે જેમ કીધું ને કે ગૌતમ બુદ્ધજીએ અમુક યજ્ઞ રોકાવ્યા જે ખોટી રીતે ચાલતા હતા, તો બુદ્ધજીના જે અનુયાયીઓ છે અને એવું સાંભળ્યું છે એ લોકો અનાત્માવાદ આપે છે કે ભાઈ આત્મા જેવું કંઈ છે જ નહીં, અને આપણે તો આત્મા પર જ ચાલીએ છીએ કે ભાઈ આત્મા શરીર છોડીને જાય છે અને આત્મા ટ્રાવેલિંગ કરે છે વગેરે. તો અહીંયા મારી બુદ્ધિ થોડી ભ્રમિત થઈ છે, એટલે માર્ગદર્શન આપવા વિનંતી. થેન્ક યુ ફોર આસ્કિંગ ધ ક્વેશ્ચન. હરે કૃષ્ણ. જે બી અવતાર આવે છે ને એ અવતાર એ સમયના લોકોની જે માનસિકતાનું લેવલ હોય ને એટલા લેવલનું જ જ્ઞાન આપે, એનાથી વધારેનું જ્ઞાન આપે જ નહીં. ઓકે, એટલે ગૌતમ બુદ્ધ જયારે આવ્યા ને ત્યારે આખા સમાજની માનસિકતા એટલી નીચી જતી રહી હતી કે એમને ભગવાન વિશે કંઈ સમજાવે ને તો એમના મગજમાં ઉતરે જ નહીં.
જગતમાં ઘણા બધા ધર્મો છે, આપણે કોઈ ધર્મો ઉપર કોમેન્ટ નથી કરવા, પણ અમુક ધર્મોમાં જે છે તમને એવું લાગે કે આટલી નીચેના લેવલનું જ્ઞાન આપ્યું છે. ક્યાંક એક એવું કે સફેદ કબૂતર હતું અને કબૂતર ઉડી જાય અને કબૂતરમાં આપણે આમ સમજવાનું. ધીસ ઓલ આઈ મીન વન ઓફ ધ બિગેસ્ટ રિલિજિયન્સ, રાઈટ? એ બધું હોય છે, પણ ધેટ મીન્સ કે એ જ્યારે ધર્મ આવ્યો ને ત્યારે લોકોને એનાથી વધારે ડીપ સમજાવી ના શકાય. એટલા હદે લોકોની માનસિકતા નીચે જતી રહી હોય એટલે એમને ખાલી અનાત્મવાદ જ સમજાવ્યો. એના પછી શંકરાચાર્ય આયા, એ એક સ્ટેપ ઉપર લઈ ગયા, પણ અગેન એ અદ્વૈત સુધી જ રહ્યા, એ બ્રહ્મ જ્યોતિ સુધી જ રહ્યા, એનાથી આગળ વધ્યા નહીં. અને પછી છેવટે ચૈતન્ય મહાપ્રભુ આયા, એમને લાગ્યું કે નાઉ ઇટ ઇઝ રાઈટ ટાઈમ. જેવી રીતે પ્રભુપાદે કીધું છે ને, ધીસ ઇઝ અ ગોલ્ડન કલી. આપણે જે પિરિયડમાં જન્મ્યા છીએ ને એ જે પિરિયડ છે કલિયુગનો પણ ગોલ્ડન સમય છે. અહીંયા આગળ આપણને હરિનામ કીર્તન કરવાનું જ્ઞાન મળે છે ને એ કરીને આપણે ફટ દઈને અહીંયાથી છટકી જઈએ છીએ. ઇટ ઇઝ પોસિબલ. સો દેટ ઇઝ વોટ ઇટ ઇઝ. હેત પ્રભુ, યુ કેન એડ સમથિંગ ઇફ યુ વોન્ટ. હરે કૃષ્ણ. હા, એટલે અત્યારે આપણે સ્વર્ણિમ યુગમાં એટલે કલયુગના સ્વર્ણિમ ટાઈમ પીરિયડમાં રહીએ છીએ, એટલે આપણે ફટાફટ છે ને પ્રભુપાદની કૃપાથી આપણને આ હરિનામનો પ્રયોગ નો સૌથી વધારે પ્રયોગ કરવો જોઈએ, એનું બેનિફિટ લેવું જોઈએ, એટલે આપણે તરત ભગવાનના પાસે પાછા જઈ શકીએ. થેન્ક યુ વેરી મચ. પરેશ ચંદ્ર પ્રભુ અને બીજા પણ જે બી ક્વેશ્ચન છે, વી વિલ ટેક ઇટ ટુમોરો ઇફ યુ ડોન્ટ માઇન્ડ. It is already 10:30 here in India. I don't know from where you are, but we can, if we stop it, it's good. Hope it's okay.